कौस्तुभम् दशाग्रेवर मौक्तिकं करतले वेणुकरे कंकणम् सर्वांगे हरिचंदनम् सुललितम् कंठे च मुक्तावली गोपस्त्री परिवेष्टितो विजयते गोपाल चूड़ामणि यस्य स्मरण मात्रेण जन्म संसार बंधना विमुच्यते नमः तस्मै विष्णवे प्रभविष्णवे नमः समस्त भूतानां मादिभूताय भूभृते अनेक रूप रूपाय विष्णवे प्रभविष्णवे नमो ब्रह्मण्य देवाय गौ ब्रह्मण चैताय च जगत पिताय कृष्णाय गोविंदाय नमो नमः। जय सद्गुरु स्वामी प्रभु जय सद्गुरु स्वामी सहजानंद दयाड़ो सहजानंद दयाड़ो भगवंत बहुनामी चरण सरोजत वार वंदो कर जोड़ी हे प्रभु वंदो कर जोड़ी चरण भक्तिधर्म मांगतो
स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण Swami Narayana, Swami Narayana.
स्वामी महाराज ने जय श्री घनश्याम महाराज ने जय श्री नारायण देव ने जय श्री वृंदावन विहारी हरे कृष्ण महाराज ने जय। इष्ट देव भगवान स्वामी नारायण वृंदावन विहारी हरि कृष्ण महाराज बालोड़ा बाल स्वरूप घनश्याम महाराज भगवान हरि कृष्ण महाराज ना पादार विंद मा बेथी श्रीमद भक्त चिंतामणी कथा नो रसपान अपने करी रहा छे। कथा नो त्रीजो दिवस पहलू सत्र गई काले भगवान ना जन्मोत्सव नी कथा खूबज धामधूम थी आपड़े एनु श्रवण कर्यु अने जन्मोत्सव ने उजव्यो। गई काल नी रात्रि सभा ए पण अद्भुत अने तमने बधाई ने हृदय स्पर्शी जाए एवी अद्भुत कथाओ हती। छपैयामां बाल प्रभु घनश्यामनो प्रागट्य उत्सव पण छपैयाना लोकोए रात्रे ज मनाव्यो छे। वृंदावन विहारी रूपे प्रगट थयेला भगवान ने भक्ति माताए बे हाथ जोड़ी अने प्रार्थना करेली छे। भगवाने एम कीधु के तमने ज्ञान करावाने माटे अमे आ चतुर्भुज रूपे दर्शन आप्या। त्यारे अपार असुरो नु कष्ट एटले भक्ति माताए प्रार्थना करेली छे, तमे भूमि उतारवा भार लीधो यदु कुड़े अवतार, तमे वसुदेव देव की घेर प्रगट्या मथुरा करी मेर। जेटली जेटली जग्याए भगवाने व्रजवासियोनी रक्षा करी धन्य नंद यशोदा भाग्यवान जेने घेर रम्या तमे कान, प्रथम आण्यो तमे मासीनो अंत मार्यो असुर तमे तृणावंत। हे प्रभु तमे नंदी अने यशोदा ने त्यां पधार्या, प्रथम तमे मासी ने मारी पछी तृणावत ने मार्यो, सकट भांग्यू माता ने मुख मां दर्शन कराव्या, गोड़ियों फोड़ी अने गोरस ढोड़िया, माताए क्रोध कर्यो खांडणियानी साथे बांध्या अने जमलार जोरनो तमे उधार कर्यो, बकासुर मार्यो वत्सासुर मार्यो अघासुर ने मार्यो, बाणक रूपे आवेलो वत्सासुर बाड़कोने मारवा माटे आव्यो तमे एमनो पण नाश कर्यो छे अने बाड़कोनी रक्षा करी छे। ब्रह्मा जी ने भान थयो, कालिये नाग ने नाथियो, दावाड़ ननु पान कर्यो, ऋषि पत्नियोनो भाव पूरो कर्यो, आवी रीते हे प्रभु जग्याए जग्याए तमे व्रजवासियोनी रक्षा करी। हे प्रभु
तमे दीन दयाळ कृपा करीने आव्या कृपाळ करी स्तुति एम माए जारे सुनी बोलिया सुंदर श्याम त्यारे माए जारे स्तुति करीने त्यारे प्रभुए कीधु के मां चिंता म करो हवे हूँ तमारे त्यां बाड़क रूपे पुत्र रूपे प्रगट थयो छूं तमने क्याय पण दुख आवा नहीं दऊं बधाए आनंद पाम्या देवताओं जय जय नाद कर्या अमर लोक थी अमरावती थी देव दुंदु भी लई अने नाच गान करियो जय जय कार करियो ब्रह्मा अने ब्रह्माणी आव्या एमने पण भगवान ना दर्शन कर्या भाग लीधो जय जय कार करियो शिव अने शिवानी पण आव्या गांधर्वो आव्या अप्सराओ आवी भगवान ने स्तुति करी जय जयकार करी भगवान ने खूब आशीष आप्या छे वाणी मंगल रूपिणी च हसितम यस्यास्ति मयि मंगलम नेत्रे मंगल देर च दौर्विलसितम नृणां परं मंगलं वक्त्रं मंगलकोचपादचलितं यस्याखिलं मंगलं सोयं मंगलमूर्तिरासु जगतो नित्यं क्रियात् मंगलम् नित्यं क्रियात् मंगलम् बधाई ने मन आनंद थयो छे ऋषि मुनियों आशीर्वाद आप्या ब्राह्मणों स्वस्ति वाचन कर्यु स्वस्ति वाचन करी अने खूब खूब बाळ प्रभु ने आशीर्वाद पाठव्या छे गामनी नरनारीओ आवी छे सौभाग्य द्रव्य लावी अने प्रभु ने आशीष आपवा माटे एना छांटणा पण करेला छे धर्मदेवे बाळ प्रभुना जात कर्म संस्कार करेला छे वाला भक्तजनो निष्कुळानंद स्वामीए भगवान श्री हरि ना जेठ जेटला संस्कारों थया एनी कथाओ लखेली छे पुत्रनो जन्म थयो एटले धर्मदेवे वस्त्रे सहित स्नान कर्यो अने पछी जात कर्म संस्कार कर्यो जात कर्म संस्कार ले पोते जे जातिना होय ए प्रमाणे जातिना कूड़ रिवाज प्रमाणे ए बाड़कना संस्कार थाय तो आपड़े एम थाय के आपड़े जात कर्म संस्कार केम करवो बाड़कनो जन्म थाय आपड़े एने वर्तमान धराव्या एम कहीए पहली ज वेली बाड़क ने जन्म थाय स्नान करी लिए एटले आपड़े एने कंठी बांधीए ये जात कर्म संस्कार कहेवाय पछी आप्या छे विप्र ने दा करी अति घणु सन्मान बाळकनो जन्म थयो एटले धर्मदेवे दान आप्या छे ब्राह्मणोने अन्न धन यवनी अंबर गज बाजने गौ सुंदर वस्त्रना दान आप्या अन्नना दान आप्या
अरे कोई ब्राह्मण ने पृथ्वी जमीन जोईती थी हमने जमीन ने पण दान आप्या गज बाज ने गायो कोई ने गायो जोईती थी हमने गायो आपी मगावी छे महिषी दूजनी आपी विप्रने ते गणी द्रुत पात्र वस्त्र आप्या गेह आप्यू जे जे माग्यू तेने ते गायो ना तो दान अपाय पण धर्म देवे सारा मा सारी दूजनी भेंसो मंगावी ने ए पण ब्राह्मणों ने याचकों ने आपेली छे खाली गायो अने भेंसो दान मा आपी एवुं नहीं गाय दोवा माटे दूजणू जोईए दोहणू जोईए एमना पण दान आप्या दीधा धर्मे दान बहु पेर करी राजी वड्या द्विज घेर थया राजी सहु नर नार बांध्या तरिया तोरण बा बधाई राजी थया पोतपोताने घेर वड़ाव्या धर्मदेव ने घरे घनश्याम प्रभु नो जन्म थयो एकला धर्मदेवे एनो आनंद नथी मनाव्यो आखाए गामनी अंदर तोरण बंधाव्या बधाए साथे मड़ी अने पोताना घरनी अंदर पोताना जे आंगणाओ हता ए आंगणाओ वराव्या पवित्र जड़नो छंटकाव कर्यो रंगोड़ियो पुरावी अबीर गुलालना छाटणा कर्या अने पोताना घर उपर बधाए तोरण बांध्या छे देवी हता एने बधाने आनंद थयो पण जे आसुरी लुक्ती अड़ा हता एमने अपसुकनो थवा मंड्या हो सूरज उगे ने एटले आखी ए पृथ्वी ने आनंद थाय पण आज पृथ्वी उपर एक जीव एवो छे के सूरज उगे नहीं नाराज थाय कयो जीव छे ई खबर छे गुवड़ सूरज उगे एटले आखी प्रकृति ने आनंद थाय पण गुवड़ ने एम थाय के आ क्यां उग्यो वरसाद वरसे एटले आखी पृथ्वी नव पल्लवित थाय पण आ पृथ्वी उपर आ सृष्टि में एक एवो छोड़ छे कि वरसाद वरसे ने एटले कर्माई जाए जे एवो कोई छोड़ बोलो जो जेसणी परिवार बधो आजे दहिसराथी पधार्या छे मारा कल्याण बापानो परिवार मारा हरजी भाईना दीकरा पधार्या छे हरजी बापानो परिवार लालजी बापानो परिवार હજી કયા બાપા એ માવજી બાપાનો પરિવાર જેવા જેસાણી પરિવાર બધો પધાર્યો છે એવો કયો એક છોડ છે વરસાદ વર્ષે નહીં સુકાઈ જાય લ્યો પ્રેમજીભાઈ જો ગોધરાથી તમે આવ્યા કથા સાંભળવા અમારા સરજુદા સ્વામીના ભાઈ આવ્યા છે ખબર છે એવો કયો છોડ છે જવાસા નામની વનસ્પતિ છે ભાઈ વૈશાખ જેઠના તડકા તપે અને આખી એ પ્રકૃતિ જાણે સુકાઈ ગઈ હોય ને ત્યારે એ ભાયડો કોટા કાઢે હો નીલો થાય એમ ભગવાન જાણે પ્રગટ થયા ત્યારે આખી સૃષ્ટિમાં રહેતા જીવ જડતર સ્થળચર બધાને આનંદ થયો પણ અમુક જણાને તકલીફ થઈ નિષ્કુળાનંદ સ્વામી લખે છે હો થઈ સરવે સુખની સંપત્તિ પ્રભુ પ્રગટે ગઈ વિપતિ રે થઈ સરવે સુખ સંપત્તિ રે
प्रभु प्रकटे गई विपति रे सत्यवादी जन पाम्या सुख रे थयो दैत्य असुर ने दुख रे चारे वर्णों अने चारे आश्रम ना लोकों ने आनंद थयो छप्पैयानी गायों ने वृक्ष वेलियों ने पशु पंक्षियों ने आनंद थयो पण केने आनंद न थयो जे दैत्य असुर हता कौल वर्ण मा माननारा हता नास्तिको हता कुंडा पंथियो हता बीजा जेटला असुरो अवनी ऊपर हता ने बधाई ने दुख थयो पण दुख तो थयो अवड़ा अपसुकनो थावा मंड्या केवा अपसुकनो थाय ओहो तेनो नरसो थावा सोना ला दे छे हमेशा
डाबा अंग फड़के डाबी आंख फड़के जो अपसुकन थावानो है ने એટલે ડાબુ અંગ ફરકે સવાર થી આપણને ખબર પડી જાય કે આજે કંઈક ન ઘટતી ઘટના ઘટવાની છે ક્યારે ક્યારે ફરકે ડાબી આંખ ફરકે એટલે આપણને ખબર પડી જાય કે આજે કંઈક અજોગતું થવાનું છે પણ એ સવારમાં ફરકે થોડી વારે પડકે વરી બંધ થઈ જાય તો નહીતર સતત ડાબુ અંગ ફરકવા માંડે ને તો અપશુકન નહીં ડોક્ટરે જાજો નહીં ને ક્યાંક સ્ટોક આવી ગયો ને આમ ફરી જાય તો આંખ જો થોડી વાર ફરકે ને તો સમજવો કે સુકન અપસુકન થાય છે પણ સતત ફરકે ને એટલે ડોક્ટરે જઈને બતાવ્યો પણ અસુરોને અંગ ફરકવા માંડ્યા અને વળી કેવું દેખાય ખબર હાલ્યા જતા હોય ને માથે માથું દેખાય નહીં ધડ વગર માથા વગરનું ધર ચાલતું હોય એવું દેખાય અને વળી પાછા ઉટિયા ઉપર બેસાડી અને દક્ષિણ દિશામાં જતા હોય ને એવું દેખાવા માંડ્યું અને વળી પોતાના ઘરની આગળ કૂતરા રોતા હોય એવું દેખાય ઘરની આગળ ગાય આવીને રડતી હોય એવું દેખાય અને વળી કાગડાઓ ક્રાઉ ક્રાઉ કરતા હોય એવું દેખાય આવી રીતે જાત જાતના એને અપશકનો દેખાવા માંડ્યા છે અને વળી તમે હોલાને બોલતો નહીં જોયો હોય પણ હોલો જ્યારે ગુગવતો હોય ને એના અવાજ ઉપરથી ખબર પડી જાય કે સુકન છે કે અપસુકન એટલે હોલાઓ પણ મંડ્યા છે ગુગવવા ભયંકર અવાજમાં ગુગવે ગીધડાઓ ગાજે સમડાઓ એમના અવાજ કરે અને ઘર ઉપર સકરાઓ આવીને જાણે આમ સામ્રાજ્ય છવાવ્યું હોય ને એવા અપશુકનો એમને દેખાય છે હો છેલ્લી કડીમાં સ્વામી કેવું લખે છે વળી અશુભ આકાશ માય રે નિત્ય દૈત્યને ચિત જણાય રે વળી અશુભ શમાય રે નિત્ય દૈત્યને ચિત જણાય રે જાણો રવિ સિંહ તાવ્યો મે રે પડ્યા ઉડો સહિત તે બો મે રે જાણો સામે દ્રષ્ટિ કરે ને ત્યાં તો સૂર્ય ચંદ્ર તારા એ સહિત આકાશમાં ક્યાંય દેખાય નહીં બધાય જાણે પૃથ્વી ઉપર પડી ગયા હોય ને એવા એને અપશુકનો થવા લાગ્યા અને વળી જાણે હમણાં જ
आ शरीर पड़ी जासे अने शरीर में आम जेम चारणी नी जेम होल थया होय ने एवा होल देखाय आखो शरीर छिन्न भिन्न थई गयेलू देखाय कान नी अंदर आंगणी नाखे तो प्रणव धनी संभळातो बंद थई गयो होय एवुं एमने लाग्यो रोज जोई लेवो कान में आंगळी नाखीने तपास करी लेवी કે હવે આપણો જવાનો વખત આવી ગયો એમ નાખો કાનમાં આંગળી પ્રણવ નાદ સંભળાય નાખો નાખો શું ખબર અહીંયા કથા આંભરતા આંભરતા જ ઉપડી જઈએ તો હે બેડો પાર થઈ ગયો કા ભાઈ એટલા સંતો બેઠા હોય એટલા ભક્તો બેઠા હોય અક્ષરધામમાંથી મહારાજને અહીંથી ધક્કો ખાવાની જરૂર જ શું આ બેઠા હરિકૃષ્ણ મહારાજ રાજા ધીરાજ સહજાનંદ સ્વામી અહીંયાથી જ અક્ષર મુક્તોની મંડળી લઈને છેઠ ધામ ભેગા આનાથી રૂડું મૃત્યુ કયું હોય કા આટલા બધા ભક્તો સાંખ્યયોગી માતાઓ બેઠા હોય કર્મયોગી બહેનો બેઠા હોય એવો મૃત્યુ તો કોકને મળે હો ભગાઈ બધાને એવો મૃત્યુ નસીબ ન થાય આમાં અપશુકનો જણાણા એટલે કાલી દત્તે બધાય અસુરોને ભેગા કર્યા અને કીધું યાદ કરો વિંધ્યાવાસીની દેવીએ કીધું તો તમે મારા મંદિરમાં આવી અને અપકૃત્યો કર્યા છે થોડાક જ સમયમાં આ તમારું સર્વે સામ્રાજ્યથી નાશ પામી જશે હરિ પ્રગટશે એટલે તમારું બધાયનું પડી ભાંગશે અને એ વાત સત્ય થઈ છે આ ચિહ્નો બધા એના દેખાય છે એટલે જો રોગ અને શત્રુ એને ઉગતો દાંભી દેવો જોઈએ રોગ અને શત્રુને ઉગતો દાંભી દેવો જોઈએ એ ન્યાયે કાલીદત્તે વિચાર કર્યો કે હમણાં જ આનો ઉપાય કરીએ એ જન્મેલો હરિ એ નાનો બાળ છે એમને મારી નાખીએ એટલે આપણો રસ્તો સાફ થઈ જાય રોગ અને શત્રુને ક્યારે નાના ન સમજવા હો ઘણી વખત આપણે શરીરની અંદર ખેમ કરી ગયા હશે મટી જશે એક દિવસ બે દિવસ રાહ જોઈએ બરાબર છે પછી પંદર પંદર વીસ વીસ દિવસ થઈ જાય મહિનો થઈ જાય અને ભાઈની લાઈટ ઓફ થઈ જાય ત્યાં સુધી ડોક્ટરે જાય નહીં એટલે રોગ અને શત્રુને ઉગતો દાંભી દેવો જોઈએ એટલે કાલીદત્તે બધાય અસુરોને ભેગા કરી પછી કર્યો છે મંત્રનો જા ઉપજાવી છે કૃત્યાયા અતિ કાણીઓ ને છૂટા કેશ કર્યો સિંદુર નો લે પશેષ કૃત્યાઓ ઉત્પન્ન કરી યજ્ઞ કર્યો અને યજ્ઞમાં આહુતિઓ આપી અને કૃત્યા ગણને ઉત્પન્ન કરી એ કૃત્યાઓ કેવી કાળી ડિબાંગ છૂટા કેશ ભાલ ઉપર સિંદુરનો મોટો ચાંદલો અને વળી છેદેલી નાસિકા હીરો પહેરવા માટે નાક વિંધ્યું હોય તો બરાબર છે પણ જેમ બળદને નાથ નાખીને કેમ મોટું હોલ કર્યું હોય એવા એના છેદેલ નાસિકાને કાન અતિ વિરૂપ વરવેવાન એવી કડંગી મોટા મોટા મોઢા લાંબા હોઠને ફાટ્યા છે મુખ કાઢી જીભ દાંત દેવા દુઃખ લાંબા પેટને લોચન લાલ ખરણ્યા રુધિર માહી બે ગાલ અને વળી માણસની ખોપડીઓ છે કર નાગીઓ નથી પહેર્યા વસ્ત્ર ઉગામેલ આયુધ છે હાથ એવો કીધો કૃત્યાઓનો સાથ કેવી છે બધી વસ્ત્ર ધારણ કર્યા નથી નગ્ન અવસ્થામાં છે કાઢી દિબાંગ જેવી હાથમાં હથિયાર લીધા છે અને કઢંગો વેશ ઉપર મોઢા મોટા પણ પેટ નાનું પગ જુઓ તો મોટા હાથી જેવા અને હાથ સાવ નાના એવા કુરૂપ રૂપે કૃત્યાઓ પ્રગટ થઈ છે અને કાલીદત્તને કીધું બોલો શું આજ્ઞા છે તે જ વખતે કાલીદત્તે કીધું કે જાઓ પછી કૃત્યાઓ ત્યાંથી ઉડ્યો ભૂખી ભમરાડીઓ ભૂંડ્યું આવ્યો હરિ પ્રસાદ ઘેર જેને બાળક સાથે છે
हरि हता माता जी ने पास लीधा जोरे करवाने नास। छठी नो दिवस छे ओ चैत्र सुधी चौदस नो दिवस छे। रात्रि ने समय भगवान नी छठी ना जे विधि करवाना होय छठी देवी नी पूजा करवानी होय ते वक्ते धर्मदेव भक्ति माताए बाळ प्रभु घनश्याम नी छठी नी विधि करेली छे। भयानक अवाज करती हथियारों ने उगामती कोटना भक्ति माता पोताना रूम नी अंदर पोताना घर नी अंदर बाळ प्रभु घनश्याम ने खोड़ा में लई अने बैठा छे। लाल करे छे वाल थी सुवड़ावे छे एमा अवाज करती मारी नाखो खाई जाओ गरम गरम लोई पी जाओ एवो अवाज करती भक्ति माता ने कहे सांभळी ले आज ताना बाड़क नो काण आव्यो छे हमणां ज ताना बाड़क ने मारी नाखसू जिने संभाळवा होय ने संभाळी ले जिने याद करवा होय ने याद करी ले एम कही भक्ति माता ना खोड़ा में सूतेला बाळ प्रभु घनश्याम ने कोटराओ छीनवी लीधा छे। बाण प्रभु घनश्याम ने जारे कोटराओं छीनवी लीधा तेज वक्ते भक्ति माता रुदन करवा लाग्या बचावो बचावो मारा बाड़क ने कोई बचावो एम बोलता बोलता ढड़ी पड़ा। धर्मदेव दौड़ता दौड़ता आव्या जोयो भक्ति माता ना खोड़ा मा घनश्याम प्रभु ने जोया नहीं एटले एमने पण मूर्छा आवी गई। ते प्रसंगे धर्मदेव ने अचानक याद आव्यो कि अमारा कुळदेव हनुमान जी छे एटलू स्मरण थता नी थाछे ज त्यां हनुमान जी महाराज प्रगट थया छे। बने ने जगाड्या अरे जागो केम आम निस्तेज थईने पड्या छो। बने धर्म अने भक्ति जाग्या वंदन कर्या हे हनुमान तमे अमारा कुळ देवता छो अमारा कुळ देवता ने नाते तमने अमारा बाळक नी रक्षा करवी जोईए जाओ मारा बाळक ने कृत्याओ लई गई छे मारी नाखशे जलदथी जाओ मारा बाळक ने तमे बचाओ। हनुमान जी के माताजी बहु चिंता करो मां ई तमे तमारा बाळक ने सामान्य मानता हसो पण ई सामान्य नथी तमारो बाळक तो साक्षात नारायण छे અને અહીં અસુરોનો સંહાર કરવા માટે પ્રગટ થયા છે માટે તમે ચિંતા કરો નહીં ઈ હનુમાનજીની વાતો કઈ માતાજીને હવે ગળે ઉતરે જેનું લૂંટાઈ ગયું હોય એની આગળ તમે ધીરજતાની વાતો કરો ઈ શું સહન કરે ત્યારે માતાએ કીધું કે હનુમાન એ બધી વાતો તમે પછી કરજો અત્યારે જાઓ મારા બાળકને બચાવો। અને આ બાજુ કૃત્યાઓ આકાશ માર્ગે ચાલી જાય છે મારી નાખો કાપી નાખો કોમળ કોમળ એનું માંસ ખાઈ જાઓ ગરમા ગરમ લોહી પી જાઓ આવું બોલતી બોલતી જાતી હતી ત્યાં તો પ્રભુએ વિચાર કર્યો કે આને બહુ દૂર લઈ ન જવાયો એટલે ભગવાને પોતાના શરીર ઉપર વજન વધાર્યો। તે વખતે કૃત્યાઓને એમ થયું કે આપણે ભૂલ તો નથી કરી હમણાં જ આ ફૂલ જેવો કોમળ લાગતો હતો અને આ અચાનક વજન ક્યાંથી વધી ગયો ત્યારે વિચાર કર્યો કે આપણને એમ હતું કે ચાલો ને કાલીદત્તની પાસે જીવતો જીવત લઈ જઈએ પણ આપણે તો મારવાની આજ્ઞા છે આકાશ ઉપરથી ઘનશ્યામ પ્રભુને છૂટા મૂકી દીધેલા છે ત્યારે આજ આજ પૃથ્વી માતાને એમ થયું કે ઓહો આવો મોકો ક્યારે મળે આવો લાભ ક્યારે મળે કે ભગવાન બાળ અવતાર રૂપે પ્રગટ થયા હોય બાળ રૂપે ભગવાન પ્રગટ થયા હોય અને એને રમાડવાનો અવસર મળે એટલે લીલી કોમર ચાદર અને એની ઉપર ઝીણા ઝીણા પુષ્પોની પથારી જાણે પૃથ્વી દેવીએ તૈયાર કરી હોય। ભગવાન ધીરે ધીરે નીચે આવ્યા પૃથ્વી દેવીએ ભગવાનને ઝીલી લીધા તોય હજી એમ છે કે આને મારી નાખીએ ઘનશ્યામ પ્રભુની પાસે જવાના પ્રયત્ન કરે છે પણ ભગવાનની પાસે જઈ શકતી નથી। તે જ વખતે ત્યાં હનુમાનજી મહારાજ આવ્યા જોયું ઓહો મારા પ્રભુને મારવાનો પ્રયત્ન કરે હનુમાનજીએ ત્યાં જઈને કિકિયારી કરી એટલે બધી બીનીઓ ભાગી ત્યાંથી પણ હનુમાનજી મહારાજે વિચાર કર્યો મારા પ્રભુના દર્શન કરવા આવે અને પ્રસાદ લીધા વિના જાય એ તો
बराबर ना कहवायो हनुमान जी महाराजे पोताना मित्र ने आज्ञा करी के चाल भाई भगवान नी सेवा मा मदद रूप था। हनुमान जी महाराजे पोतानो पूछड़ो वधार्यो अने जेटली कोटरा राक्षसीओ हती कृत्याओ हती बधाय ने पोताना पूछड़ा मा गांसड़ो बांध्यो भारी बांधी अने बधाय ने जे लातो ना प्रहार कर्या मुष्टिका ना प्रहार कर्या हो पछी भगवान नी हामे नजर गई। रामाय अवतार मा भगवान मने मड्या त्यारे त्यो मारा इष्टदेव रूपे मड्या कृष्ण अवतार मा मड्या त्याने राजा धीराज रूपे मड्या पण आज बाल स्वरूपे भगवान मारा इष्टदेव जारे प्रगट थया छे ने एमने रमाडवा माटे नो आ योग छे एटले हनुमानजी महाराज आव्या ज्यां पृथ्वी उपर भगवान सुता हता एने नमस्कार करे एटले पाछळो लो गांसडो बांध्यो तो ने थाय ऊंचो जेवा नमस्कार करीने उभा थाय एटले धब दईने पोछवी ऊपर पछड़ाय बधी राडा राड की क्यारियो करवा मांडियो। वारंवार हनुमानजी महाराज नमस्कार करे अने वारंवार पेली कृत्याओ त्यां पछड़ाय अने राडा राड की क्यारियो करे। हो हनुमानजी महाराजे नक्की कर्यो के हजी तो मारा प्रभु नाना छे अने एने मारवा माटे आवी एकेने जीवती मूकू नहीं हो आम ज्यां क्रूर दृष्टि करवा जाय ने त्यां घनश्याम प्रभुए हनुमानजीनी सामे दृष्टि करी अने कीधु के देव मारवा नथी आपणे जवा दो बिचारियोने आ वक्ते तो अमने तारवा छे कोईने मारवा नथी आज अमारो एने योग थयो एने जीवती जवा दियो। अने हनुमानजी महाराजे कीधु के जुओ आ तो मारा प्रभुनी एवी इच्छा छे एटले तमने जीवती जावा दऊ छुं नहींतर कोईने तमने एकने पण जीवती छोड़ू नहीं जाओ आज पछी जो फरीवार आ छपैया सामे दृष्टि करी छे ने तो तमारी वात नहीं। अने त्यांथी बधाए विदाय थईली छे घनश्याम प्रभु ने तेड़ी हनुमानजी महाराजे भक्ति माता ने आप्या भक्ति माता ने धर्मदेव अतिशय राजी थया छे। वाला भक्तजनों धर्मदेव ने आनंद थयो बाळ प्रभु घनश्याम पाछा मड्या एटले काली दत्ते मोकलेरी कृत्याओनो उद्धार थयेलो छे। घनश्याम प्रभु जे दिवसथी छपैयानी अंदर प्रगट थया એટલે દરેક છપૈયાવાસી નર નારીઓની ઇન્દ્રિયો છે ને ઘનશ્યામ આકારે બનેલી છે તાય જે ઇન્દ્રિયો પોતાનો આહાર છોડતી નથી એ ઇન્દ્રિયો આજ વિના પ્રયાસે ઘનશ્યામ પ્રભુની અંદર ખેંચાઈ ગયેલી છે। વાલા ભક્તજનો ઇન્દ્રિયોનો નિગ્રહ કરવો સહેલો છે પણ ઇન્દ્રિયોના આહારને શુદ્ધ કરવી બહુ અઘરી છે। તમે તપે કરીને સાધનાએ કરીને ઇન્દ્રિયોનો નિગ્રહ કરી શકો પણ એના આહારને શુદ્ધ કરવા હોય ને એ તો બહુ મોટી સાધના છે। તપ વ્રત સાધના આદિકથી તમે ઇન્દ્રિયોને દબાણમાં રાખી શકો પણ જેવો તપનું સાધનાનું ભજનનું જોર ઘટે ને એટલે ઇન્દ્રિયો પાછી પોતપોતાને માર્ગે વળી જાય હો। આપણું શરીર ઘેડું થાય પણ ઇન્દ્રિયોના આહારના જે વેગ છે એ ઘેડા થાય પણ આજે અનાયાસે ઇન્દ્રિયોની વૃત્તિઓ છે એ ઘનશ્યામ આકારે બનેલી છે નહીતર માણસ ઘેડો થાય પણ એની જે વૃત્તિઓ છે ને એ ઘેડી ન થાય આંખે દેખાતું બંધ થઈ જાય તો છાપું વાંચવા તો જોઈએ જો અરે ઓલા હાથ ફેરવી ફેરવીને વાંચે અને ઘણાયને તો ન દેખાતું હોય ને તો ઓલો બિલોરી કાચ રાખી રહ્યો એક એક અક્ષર છાપાનો વાંચી જવો જોઈએ રહી ન જવો જોઈએ એમ અને એમાંય હવારે ચા પીતા પીતા છાપું ન મળે તો કકડાટ કરી મૂકે કેમ હજી છાપું આવ્યું નથી। ઇન્દ્રિયો શિથિલ થઈ પણ ઇન્દ્રિયોનો આહાર હજી શુદ્ધ થયો નથી હો। મોઢામાં દાંત મળે નહીં છતાંય દાદાને હજી સુખડી ખાવાની હોશ મટે નહીં એમાં શિયાળાની સીઝન હોય ને પાક જો આકરો થઈ ગયો હોય તો ચોખઠું લગાવે
અન ચોખઠું લગાવીને પણ સુખડીનો સ્વાદ તો મૂકવો જ નહીં, એમાં પાક આકરો થઈ ગયો હોય આમ તોડવા જાય તો ચોખઠું બારે પડે. ત્યાં વળી પોતરાને બૂમ માડેલા સાંભળ્યું, ધસતો લાય ધસતો, કેમ? સુખડીનો પાક જરા આકરો થઈ ગયો છે એટલે મારો વાલો ધસ્તાથી ખાંડીને સુખડીને લોટ કરે અને ભૂકો ઉલારી જાય. ગઢો થયો પણ હજી ખાવાની વૃત્તિ ગઈ નહીં હો. એટલે વાલા ભક્તિજનો, ખાવાનું પચતું ન હોય તોય ખાખરા ખાવા જોઈ અને આખો દિવસ ખા ખા કરે હો. ડોક્ટરે ના પાડી હોય હવે જમવામાં ધ્યાન રાખજો, મિષ્ટાન તો બહુ ખાતા જ નહીં તો દીકરાઓને કહી દો, જો ડોક્ટરે ના પાડી છે મિષ્ટાન કઈ હામુ કરતા નહીં પણ થાળીમાં મૂકવાનું પાછા ભૂલતાય નહીં. આખો દિવસ ખા ખા કર્યો, આખો દિવસ ખાય પેટમાં પચાવવાની તાકાત ન હોય એટલે આખો દિવસ મારો વાલો દોડે ડબલે. એટલે ઇન્દ્રિયો ભલે શિથિલ થાય પણ ઇન્દ્રિયોનો આહાર છે એ શિથિલ થતો નથી. પણ જે દિવસથી ઘનશ્યામ આ છપૈયાની અંદર પધાર્યા છે ને, દરેકની ઇન્દ્રિયો ઘનશ્યામ આકારે થયેલી છે. હો વાલા ભક્તજનો, થોડા દિવસ થયા તે વખતે ધર્મદેવે વિચાર કર્યો કે મારા પ્રભુ મારે ત્યાં પુત્ર રૂપે પધારેલા બાળક એમનો નામકરણ સંસ્કાર કરવો જોઈએ. એટલે તે વખતે ફરતા ફરતા ત્યાં માર્કંડે ઋષિ આવેલા છે. ત્યાર પછીની વાર્તા સૌ સાંભળો થઈ સાવધાના, હરી ઈચ્છાએ ત્યાં આવ્યા માર્કંડે ગુણગાના. ત્યાર પછીની વાર્તા સૌ સાંભળો થઈ સાવધાના, હરી ઈચ્છાએ ત્યાં આવ્યા માર્કંડે ગુણગાના. ત્રિપાળ દર્શિન તત્વવેતા બ્રહ્મચારીનો છે વેશ, ધર્મને ઘેર આવ્યા સંગે લઈને બહુ શિષ્ય. ત્રિકાળ દર્શિન તત્વે બ્રહ્મચારીનો છે વેશ, ધર્મને ઘેર આવ્યા સંગે લઈને બહુ શિષ્ય. ધર્મ બહુ આદર દઈ પૂજા કરી બહુ પે, બ્રહ્મચારી ભલે આવ્યા કર્યું પવિત્ર મારો. ધર્મ બહુ આદર દઈ પૂજા કરી બહુ પે, બ્રહ્મચારી ભલે આવ્યા કર્યું પવિત્ર મારો ઘર. ક્યાંથી તમે કોણ છો અને શું છે તમારો નામ, શું ભણ્યા છો શાસ્ત્ર સ્વામી પૂછું છો કરવા. ક્યાંથી તમે કોણ છો અને શું છે તમારો નામ, શાસ્ત્ર સ્વામી પૂછું છું કરવા. શું ભણ્યા છો શાસ્ત્ર સ્વામી પૂછું છું કરવા, શું ભણ્યા છો શાસ્ત્ર સ્વામી પૂછું છું કરવા.
गुणानंद स्वामी के त्यार पछीनी जे वार्ता सब सांभणो थई सावधान जागृत थई जाजो सूता सूता कथा न सांभळजो आड़स प्रमाद करता करता पण कथा न सांभळजो केम तो के भगवान नी कथा संभळावुं छे हरी इच्छा थी त्या मार्कंडेय ऋषि पोताना सह शिष्योनी साथे पधार्या अचानक संतनु आगमन थयुं धर्मदेव अति राजी थया सामे जई अने सन्मान कीधुं घरे लई आव्या पादोदक अर्पण कर्यो हस्त अर्घ्य अर्पण कर्यो चरण धोई अने चरणोदक मस्तक ऊपर धारण कर्यो आसन आपी अने बेसाड़िया दंड प्रणाम करी अने धर्मदेवे मार्कंडेय ऋषि ने प्रणाम कर्या मार्कंडेय ऋषि बैठा ब्रह्मचारी नो वेश धर्मदेवे आदर थी बे हाथ जोड़ी ने पूछू के ब्रह्मचारी कौन छो तमे क्या थी आव्या शू तमारू नाम तमे कयूं शू शास्त्रो भण्या छो तमारू भाल जोता तमे अति तेजस्वी देखाओ छो माटे मारी शंकानू समाधान करो मार्कंडे ऋषिए कीधुं मार्कंड ऋषि नो पुत्र हूँ मार्कंडे तीर्थोनी यात्रा करतो करतो जाओ तो अयोध्या पण अहींथी पसार थयो एटले मने मननी अंदर एक संकल्प थयो हूँ कायमी बालकृष्ण ना दर्शन करूँ मारा हृदय ने विषय एमनु ध्यान करूँ पण अहींथी छपैयानी पादरे थी जारे निकळतो तो ने एकाग्र नासाग्र दृष्टि राखी अने बाल कृष्ण लाल नु हूँ ध्यान करतो करतो चाल्यो जतो तो एमाथी ध्यान मथी मारी बाल कृष्ण लाल नी मूर्ति अदृश्य थई अने मूर्ति जेवी अदृश्य थई ने आंख ऊंची करीने जोयो त्यारे ही बाल कृष्ण लाल नी मूर्ति आ छपैयानी अंदर तमारे घरे बाण रूपे रमी रहेला बाळकनी अंदर लीन थती मैं जोईने एटले ई बाळकना दर्शन करवा माटे हूँ आव्यो छुं तमे प्रश्न कर्यो शुं भण्या छो वेद वेदांत अने शास्त्रों ने भण्यो छुं पण विशेष करीने ज्योतिष शास्त्र ने भण्यो छुं एटले धर्मदेव राजी थया भक्ति माता राजी थया ओहो हो तमे ज्योतिष विद्या ने भण्या हो तो झड़प थी तमे अमारा बाड़क ना नामकरण संस्कार करी आपो एटले मार्कंडेय ऋषि ने पण एम थयो ओहो मारा पण शू भाग्य हशे दर्शन नु मिस लई अने आव्यो तो खरो पण आज मने ई भगवान ना नामकरण कर्म संस्कार करवानो सुयोग प्राप्त थयो मार्कंडेय ऋषिए कीधु के लावो लावो धर्मदेव तमारा बाड़क ने लावो मारी सामे बेसाड़ो अने तेज वक्ते मार्कंडेय ऋषि नी सामे भक्ति माता घनश्याम प्रभु ने खोड़ा में लई अने सामे बैठा एज वक्ते मारके घनश्याम प्रभु नी सामे दृष्टि करी छे पछी धीरे रही बोल्या वा तमे सांभळो धर्म सुजान अति बुद्धिवान ये थाशे माटे मोटा सौथी केवाशे वणी कर्कना चंद्रमा आवे तेनु नाम हरि एवो केवावे एक तमे बीजा जे आसरे तिनी आपदा सर्वे हर्षे कर्क राशि में एमनो जन्म छे एटले एमनु नाम हरि पहलु नाम हूँ पाड़ू छु हरि अने वड़ी जे तमारा बाड़कनो आश्रय करशे तमे अने बीजा जे लोको ई तमारा बाड़कनो आश्रय करशे ने एमना सर्वेना दुख ने हरी लेशे एटला माटे एनु नाम पाड़ू छु हरि माटे हरि एवुं एनु नाम सौने समरता सुखदाम वड़ी चैत्र मां जन थाय वड़ी चैत्र मां जन्म थाय
तेने श्री कृष्ण पण कहे मां। बीजू नाम चैत्र मास में एमनो जन्म छे एटले कृष्ण एवुं नाम पाड्यु छु। वड़ी सारू सुंदर तन छे श्याम माटे एनु कई है कृष्ण नाम। वड़ी श्याम वर्ण छे सुंदर छे अने जे तमारा बाड़कनी सामे दृष्टि करशे ने एमनी मननी वृत्ति पोता तरतफ आकर्षी लेशे खेची लेशे एटला माटे एनु नाम कृष्ण पाड़ो छु। मूर्ति जोईने मन ना मन તાણી લેશે તે માટે છે કૃષ્ણ। વડી બેઉ નામ મળીએ કૈસે જન જે કરે વિવેક ત્યારે ત્રીજું નામ હરિ કૃષ્ણ સમરતા જન મન થશે પ્રસન્ન। બે નામને ભેગા કરશો હરિ અને કૃષ્ણ એટલે હરિ કૃષ્ણ પણ કહેવાશે। માર્કંડે ઋષિએ ભગવાનના ત્રણ નામ પાડ્યા હરિ કૃષ્ણ અને હરિ કૃષ્ણ। ત્રણ નામો સાંભળી અને ધર્મદેવ અતિશય પ્રસન્ન થયા। ઋષિઓનું પૂજન કર્યું અને કીધું કે હે મુનિ તમે તો શાસ્ત્રને જાણનારા છો જ્યોતિષ વિદ્યાને જાણનારા છો તો મારા દીકરાનો હાથ જોઈ મારા દીકરાનું ભાન જોઈ અને મારા દીકરા ભવિષ્યમાં કેવા કેવા થશે એના ગુણોનું પણ તમે વર્ણન કરો। ત્યારે માર્કંડે ઋષિએ કીધું કે હે ધર્મદેવ તપ ત્યાગ યોગ ધર્મ જ્ઞાન એમાં એ શિવજીની સમાન થશે એટલે નીલકંઠ એવા નામે પણ કહેવાશે। વળી તમારા દીકરા કથા શ્રવણમાં પૃથુરાજાની જેવા થશે ભક્તિ અને ક્ષમાના ગુણમાં અંબરીશ રાજાની જેવા થશે જ્ઞાનની અંદર જનક સમાન ત્યાગ વૈરાગ્યમાં સુખજીની સમાન દાસત્વ ભક્તિમાં હનુમાનજીની સમાન પતિવ્રતા ધર્મમાં પાડવામાં ઉમાની સમાન ગુણ ગ્રહણ કરવામાં પ્રહલાદજી જેવા થશે આત્મજ્ઞાનની અંદર કપિલજી જેવા થશે ગુણ ગ્રહણ કરવામાં દત્તાત્રેય જેવા થશે દાન આપવામાં રંતી દેવ રાજા જેવા થશે જ્ઞાન આપવામાં નારદજી સમાન ભગવાનને નિર્દોષ સમજવામાં જાનકીજીની સમાન આજ્ઞા પાલનમાં ભરતજી સમાન ચરણ રજનો મહિમા સમજવામાં અક્રૂરજી સમાન તમારા પુત્ર થશે। અને વળી હે ધર્મ પ્રશ્ન ઉત્તર કરવામાં બૃહસ્પતિ જેવા થશે ધીરજ ધારણ કરવામાં બડી રાજા સમાન થશે અસુરોને મોહો ઉપજાવવામાં વામનજી જેવા થશે એવી રીતે ભગવાનના અનંત ગુણો રહેલા છે એના શરણે આવેલા જીવોના સનવે દુઃખોને ટાળશે। અને હે ધર્મ જે તમારા દીકરાનો આશ્રય કરશે એમનું ભજન કરશે તે અંતે મોક્ષ પદને પામશે નામકરણ સંસ્કાર કરી ધર્મ ભક્તિથી સત્કાર થયેલા માર્કંડે ઋષિ શિષ્યોએ સહિત ત્યાંથી વિદાય લીધી અને પ્રયાગ બાજુ પ્રયાણ કરેલું છે। સંતોને વડાવવા માટે મુનિને વડાવી દીકરાના યશોગાન સાંભળી અને ધર્મ અને ભક્તિ અતિશય રાજી થયા છે। ગુણોને અનુસારે નામકરણ સંસ્કાર થયા છે અને સંતોની પાસે નામકરણ ગુરુની પાસે નામકરણ આપણી ભારતીય સંસ્કૃતિમાં પહેલા પોતાના કુલગુરુ હોય અથવા તો ગામના ગુરુ હોય પોતાના કુળ ગોત્રના કોઈ ભૂદેવ ગુરુ હોય એમની પાસેથી નામકરણ સંસ્કાર થતા પણ ખબર નહીં ક્યાંથી એ ગુરુનું સ્થાન એ કુલ ગુરુનું એ સંતોનું સ્થાન ફૈબાવો ક્યાંથી લઈ આવી ખબર ન પડ્યો અને પહેલા નામકરણ સંસ્કાર થતા એમની વિધિઓ થતી અને વિધિ સહિત રાશિ પ્રમાણે એના નામકરણ સંસ્કાર થતા અને અત્યારે તો ફૈબાવો આવે ખબર નહીં કયા મંત્રો બોલે ઓરી ગોરી પીપર પાન ફૈયે નાખ્યું
ટોની કેવા નામ પાડ્યો ભાઈ? કઈ નામ તો પાડજો જેમાં ગુણ હોય એવા નામ પાડો, એ બરાબર છે. હવે નામ પાડે ધનપાલ, પણ ઠન ઠન પાલ કટોરો લઈને ભીખ માંગતો હોય, પણ નામ શું હોય? ધનપાલ. નામ પાડે ધન સુખ, પણ હર દુઃખમાં ને દુઃખમાં દુઃખી જ હોય. આપણને એમ થાય કે એનું નામ પાડવામાં એની માં ભૂલી ગયા કે એમની ફઈ ભૂલી ગઈ ખબર નહીં. નામ પાડી હોય અશોક, પણ આખો દી રોતો હોય, શોકમાં જ હોય, રોતો જ હોય, સમજી ગયા ને? એટલે નામ એવું પાડવું કે એમાં ગુણ દેખાય, એના ગુણ જોઈને, એમના ચરિત્રો જોઈને એનું નામ પાડવું જોઈએ. એટલે અને ઘણી વખત જો સંતો પાસે આવે નામ લઈને, ભૂદેવે બિચારા એની રાશિ પણ આપી હોય નક્ષત્ર જોઈને, અને પછી એમાં જે અક્ષરો આવતા હોય એ અક્ષરો પણ આપી દે, પણ ઘરેથી નક્કી કરીને જ આવે કે અમે આટલા નામ નક્કી કર્યા છે, એમાં બધાને આ જ ગમે છે, તો પછી બાપા શું કામ સાધુ પાસે આવો છો? તમે નક્કી જ કરી નાખ્યું છે આ જ નામ પાડવું, તો પછી સાધુ પાસે આવવાની કોઈ જરૂર ખરી? સંતો પાસે આવો ને, એટલે સંતો એવું નામ આપે કે જેમાં ભગવાનનો સંબંધ જોડાયેલો હોય, ધર્મનો સંબંધ જોડાયેલો હોય, અરે ક્યાંક એના કર્મની પાછળ સુરવીરતા જોડાયેલી હોય, ક્યાંક એની પાછળ એનો ઇતિહાસ જોડાયેલો હોય, એવા નામ આપે. પણ આ તો બસ ચીલો ચાલ, નામ પાડવું ઓલાએ પાડ્યું, આપણે પાડવાનું. હવે નામ પાડ્યું હોય ચિંટુ, પછી મોટો થાય તો બોલાવાનું કેમ? શું બોલાવાનું એને? ચિંટુ કાકા કહેવાનું કે ચિંટુ દાદા કહેવાનું? હવે રિંકલ નામ પાડ્યું હોય અને એનું નામ લઈને બોલાવાનું, રિંકલ દાદી, કેવું લાગે? કેવું તમે વિચાર, એટલે નામકરણ કરજો, સંસ્કાર થતા હોય તો કરજો, પણ કઈક વિવેક રાખજો. હવે આમ છે ને, આપણે ભારતવાળા ફીટ્યા છે, હા સાચું કહી દઉં, આપણા ભારતમાં હવે એટલી બધી આમ ફેશનેબલ નામની જે હારમાળા ચાલી છે ને, અને આપણે નામ પૂછી પાછા કોને ખબર છે? ગૂગલ ગુરુને. અક્ષર આપી દે, હલો ગૂગલ, અને પેલા તો આરું ટાઈપ કરવું પડતું, હવે ટાઈપે નહી, માઈકમાં બોલો, ગૂગલ દેવ આ રાશિ ઉપર નામ આપો, એટલે ઓલી ગૂગલ માસી માંથી બોલે. અને હવે ઈ નામ એમાં આવ્યા હોય એમાં કઈ અર્થ નીકળે? કઈ અર્થ ન નીકળ્યો. અને હવે જો વિદેશની અંદર જેમ જેમ આ સત્સંગનો મહિમા, આપણા સત્સંગનો મહિમા જેમ જેમ વધતો જાય છે ને, એમ આપણા વિદેશની અંદર રહેતા આપણા ભાઈઓએ પોતાના દીકરા દીકરીઓના નામ સુધાર્યા, પણ વિદેશવાળાની હડેલી સંસ્કૃતિ આપણે લીધી અને એના નામ આપણે બગાડ્યા. નહીતર આપણે પેલા નામ હતા રામજી, ભગવાન રામની સ્મૃતિ થાય, કૃષ્ણ કરશન નામ સાંભળીને આપણે આપણો કનૈયો યાદ આવી જાય, લક્ષ્મણ નામ સાંભળીને આપણે રામનો ભાઈ લક્ષ્મણ યાદ આવી જાય, ભરતનું નામ યાદ કરીએ ત્યારે આપણને ભરત રાજા અને રામનો ભાઈ ભરત યાદ આવી જાય. કંઈક અર્થ નીકળતા હોય એવા નામ એ આપણના હોય ને, તો આપણે ઇતિહાસો યાદ રહે અને આપણને હંમેશા અંદરથી હર્યા ભર્યા રાખે. નામકરણ કરવામાં થોડોક વિવેક રાખજો. એટલે અને જુઓ કેવા નામ, સતાનંદ સ્વામીએ 1000 નામ સર્વ મંગલ સ્તોત્ર બનાવ્યું, 1000 નામ. વ્યાસજીએ વિષ્ણુ સહસ્ત્ર નામ બનાવ્યું, 1000 નામ, એમાંથી નામ રાખો. દીકરીઓના નામ રાખવા હોય રાધા લક્ષ્મી ભક્તિ મુક્તિ સીતા જાનકી જયા લલિતા અનુસૂયા સાવિત્રી અરુંધતી નામ રાખો. અને હમણાં તો વળી નવો ક્રેઝ આવ્યો થયો, 2 અક્ષર વાળું જ નામ હોવું જોઈએ,
બે અક્ષર વાળું જો. અરે ભાઈ, નામ ભલે લાંબુ થાય, જેટલું લાંબુ નામ હશે ને એટલું લાંબુ જીવશો. જેટલું લાંબુ નામ, જો અમારા સાધુ ના નામ કેટલા લાંબા હોય, જેટલા લાંબા નામ ને એટલું લાંબુ જીવે. જો સાધુ જાજુ જીવે, ખબર છે ને. અને તમે 60 વર્ષ કે ફટાક્યા ઉડી ગયા, ઘરે બેઠા બેઠા ચા પીતા હતા, છાપું વાંચતા હતા, ને મેં એડકી આવી થયું પૂરું. અને પાછી શોક સભા ખરખરો કરવા આવે ને, બાપા કેમ ગયા, ચા પીતા હતા, એક ઘૂંટડો પીધું ન પીધું, અને બાપા બરાબર. નામકરણ સંસ્કારની કથા ચાલે છે. આ તો વચ્ચે થોડો રમૂજ લઈ લીધો, પણ એક પછી એક સંસ્કાર ધર્મદેવ ઘનશ્યામ મહારાજના કરતા જાય છે. એમ કરતા 4 માસ વીત્યા, બેઠો 5મો માસ પુનિતા, ત્યારે રોડે દિવસે દંપતિ મહી બેસાર્યા સુખ મૂર્તિ. ભૂમિ અપવેશન સંસ્કાર કર્યો 5મે મહિને. 5 મહિના પૂરા થાય પછી જ બાળકને ભૂમિ ઉપર બેસાડાય. ને આપણી માવડીઓને એટલી ઉતાવળ, હજી 2 મહિનાનો થયો ન હોય ને એને જમીન ઉપર ગોટલિયા ખારતો મૂકી દે, અને ઓલા બાળકને પણ એવી ઉતાવળ, હો જલ્દી મોટો થઈ જાઓ એમ. એટલે એ બિચારો ગોટલિયા ખાતો ખાતો મંડે રડવા. હો પણ જો ભૂમિ ઉપવેશન સંસ્કાર 5મે મહિને બાળકને ભૂમિ ઉપર બેસાડવાના હોય ત્યારે ભૂમિ દેવીનું પેલું પૂજન થાય. વારાહે સહિત વસુંધરારે પૂજી પ્રીતે તેણાવી વિપરારે, કર્યો મોટો ઉત્સવ તે દિન જમાડિયા બહુ વિપ્રજન. વારાહે સહિત, વારા ભગવાન સહિત પૃથ્વી માતાનું પૂજન કરવાનું. પૂજન કર્યા પછી બાળકને ચાંદલો કરી અને પ્રથમવાર પૃથ્વી ઉપર એમને સુવડાવવાના હોય, આવો ભૂમિ ઉપવેશન સંસ્કાર 5મા મહિને કરેલો છે. ધર્મદેવે 7મા માસે પછી સપ્ત માસે દિને સારે આવી પૂર્ણિમા તિથિ ગુરુવારે તેદી પુત્રના વિંધાવ્યા કર્ણ ભૂષણ પહેરાવા સારા સુવર્ણ. 7મે મહિને કર્ણવેદ સંસ્કાર થયો. સારા સોરૈયાને બોલાવ્યો, બ્રાહ્મણોને બોલાવ્યા. બ્રાહ્મણોએ આવી સસ્તી વાચન કર્યો, ચાંદલો કર્યો અને ઘનશ્યામ પ્રભુના કર્ણવેદ સંસ્કાર કરેલા છે. કર્ણવેદ સંસ્કાર પૂરા થયા પછી આ સુવદી બીજ જન કરાવ્યાયન બોટણાયન, કર્યું ઉત્સવ જમાણ્યા જન કરાવ્યા બ્રાહ્મણને ભોજન. 8મે મહિને ઘનશ્યામ પ્રભુને અન્નપ્રાશન સંસ્કાર કરાવ્યા. અન્નપ્રાશન સંસ્કારો, આ કર્ણવેદ સંસ્કારની વાત આવી ને એટલે એક વાત યાદ આવી. જો કર્ણવેદ સંસ્કાર પહેલા આપણા બધાને થતા હતા, પણ વચ્ચે કર્ણવેદ સંસ્કાર પુરુષોમાં બંધ થઈ ગયા, પણ બાયુમાં હજી ચાલુ છે. કર્ણવેદ સંસ્કાર બહેનોમાં હજુ પણ થાય છે, ખબર નહીં વિધિ એ સહિત થાય છે કે એમને એમ થાય છે. અને આજકાલ તો વળી ફેશન વધી છે, નહીતર પહેલા છે ને 2 જગ્યાએ જ કાન વિંધાતા, એક કાનની બુટ્ટી અને એક કાનના મધ્ય ભાગમાં 2 છેદ કરી અને કર્ણવેદ સંસ્કાર થતો. કાનની બુટ્ટી વિંધી અને જે કર્ણવેદ સંસ્કાર થતો એ બાળક હોય કે બાળકી એની શોભાની અભિવૃદ્ધિ માટે થતો, અને કાનના મધ્ય ભાગની અંદર જે છેદન કરવામાં આવતું ને એ બાળકના કે બાળકીના દીર્ઘ આયુષ્ય માટે કરવામાં આવતું. એટલે આજે પણ જુઓ, હજી કોઈને કઈ પેટની કે બીજી ત્રીજી તકલીફ હોય ને એટલે એને કાનના મધ્ય ભાગની અંદર છેદ કરી અને સુવર્ણનો તાર અથવા તો આભૂષણ પહેરાવવામાં આવે. આ સંસ્કારો કઈ એમને એમ ભાઈ ફેશન માટે નથી હો, અને આજકાલ તો તમે જુઓ ફેશન વધી છે. અહીંયાથી ચાલુ કરે છે
અને છેટ સુધી આમ છેદી નાખ્યો. જે હમણાં આપણે વર્ણન સાંભળ્યું ને કોટરાનું, દૂરથી હાલ્યા આવતા ને તો એવી જ લાગે. એમાં વળી છૂટા કેસ લાખીને આવ્યો. આમ ઝૂલતા ઝૂલતા આવે, આમેથી કોઈક બાળક જોઈ જાય ને તો બી જ જાય. એટલે આપણે કેવું નથી કે એના જેવા લાગો, પણ મર્યાદામાં રહીને કર્ણવિધ સંસ્કાર કરવો. એમ ફેશન વધી છે, અને આજકાલ તો ભાઈ વિંધાવાનું કઈ વધ્યું છે ને. કાન વિંધાવે, નાક વિંધાવે, અરે કેટલા તો આંખિયું વિંધાવે, અહીંયા ઝાલીને વિંધાવે. બોલો, ઘણા તો જીભ વિંધાવે, અરે એના કરતા નાક વિંધાવીને માય દોરી પુને ઢાઢો કઈ ખેડવા તો કામ આવે. જીભ વિંધાવે મારા વાલા, અરે ચપ વિંધી નાખે. તમે જોવો મર્યાદામાં સંસ્કાર કરજો. બધી આપણી ભારતીય સંસ્કૃતિને અનુરૂપ સંસ્કાર કરજો. પહેલી વખત આઠમે મહિને નાનક બાળકને અન્નપ્રાશન સંસ્કાર કરેલો છે. સોનાની ચમચી લઈ અને ભક્તિ માતાએ પહેલી વખત ભગવાન બાળ પ્રભુને અન્નપ્રાશન અન્ન મુખમાં મૂકેલું છે, અન્નપ્રાશન સંસ્કાર કરેલો છે. અને પછી ધર્મદેવે વિચાર કર્યો કે ચાલો મારો બાળક મોટો થઈને કેવો થશે. પછી શાસ્ત્ર મહોર સરમ સમશેર ત્રણ મુક્યા આગણ તેમે, પછી મહોર ખડગ મેલીના મુક્યો પુસ્તક ઉપર હાથ. હતી રુચિ પોતાની જીમાય તે વિના ગમ્યું નહીં કાં. ધર્મદેવને એમ થયું કે ચાલો મારા દીકરાની વૃત્તિ પરીક્ષા કરીએ. સુંદર બાજોટ મંગાવ્યો, એના ઉપર સુંદર પાથરનું પાથર્યું, રૂમાલ પાથર્યું, અને એની ઉપર એક શાસ્ત્ર, સોના મહોર અને એક નાનકડી તલવાર, ત્રણ વસ્તુ મૂકી અને ધર્મદેવે ઘનશ્યામ પ્રભુને થોડે દૂર બેસાડ્યા. બાળ પ્રભુને કીધું કે પ્રભુ આવો, આમાંથી જે રુચિ થાય એ ઉપાડો. ત્યારે ગોઠણીએ ભેર ચાલતા ચાલતા ઘનશ્યામ પ્રભુ આવ્યા. ના મહોર ઉપર હાથ મૂક્યો, કે ના રૂપિયા ઉપર હાથ મૂક્યો, ના વસ્ત્રના ટુકડા ઉપર હાથ મૂક્યો. ધર્મદેવના દીકરા ઘનશ્યામે પુસ્તક ઉપર હાથ મૂક્યો એટલે ધર્મદેવ અતિશય રાજી થયા અને વિચાર કરવા લાગ્યા કે મારા દીકરાને શાસ્ત્ર ચર્ચામાં અને શાસ્ત્ર અધ્યયનમાં રુચિ થશે. એટલે બાળપણની બાળ વૃત્તિથી તમે તમારા બાળકની વૃત્તિ પરીક્ષા કરી શકો. નાનું બાળક પણ વૃત્તિ પરીક્ષા કરવી એટલે કહેવાય ને, પુત્રના રક્ષણ પારણે અને બાયુના લખણ બારણે. નાનકડો હોય ત્યારે જ આપણને ખબર પડી જાય. એક જણાએ કથામાં સાંભળ્યું સમજાને, કે દીકરાના નાનપણથી જ ખબર પડી જાય કે આ મોટો થઈને થાશે કેવો. કથામાં સાંભળ્યું ઘનશ્યામ મહારાજની વૃત્તિ પરીક્ષા થઈ એટલે ઘરે જઈને એને વૃત્તિ પરીક્ષા લેવાનો વિચાર કર્યો. બાજોટ મૂક્યો, એક બાજુ રૂપિયાની થોકડી મૂકી, 2000 ની કડકી નોટ. હવે ઈ ભાઈ થોડા રંગીલા હતા એટલે નાન આવડો મોટો શીશો લઈ આવ્યા, ફટ કરી તેને ખોલીને આગળ રાખ્યો અને વળી સોના મોર રાખી. વળી એમ થયું કે હાલો ને, ભેગા ભેગી એ પરીક્ષા કરી લે એટલે એક ઢીંગલી લઈ આવ્યા. એવી શણગારેલી ઢીંગલી એ મૂક્યો અને થોડે દૂર એના બાળકને બેસાડ્યો. બાળકને બેસાડી અને પછી વૃત્તિ પરીક્ષાઓ. બાળક બાજોટ પાસે જઈને બેસી ગયો. પહેલી તો રૂપિયાની થોકડી ઉપાડી, નાખી ખોડામાં. પછી ઓલો ચંભો એ ઉપાડ્યો, હવે એ ઉપડે તો નહીં, એ રાખ્યો ખોડામાં. ઢીંગલી ઉપાડી, સોના મોર ઉપાડી, બધું ઉપાડી નાખ્યું ખોડામાં. એનો બાપ કન્ફ્યુઝ થઈ ગયો, હરું આમાં નક્કી કેમ કરવું કે આ કેવો થશે. દોડતો આવ્યો મંદિરમાં,
સ્વામી સ્વામી તમે કહેતા ના કે બાળકની વૃત્તિ પરીક્ષા કરવી જોઈએ, બાળકના લક્ષણ પારણે ખબર પડી જાય. મેં કાલે મારા દીકરાની વૃત્તિ પરીક્ષા કરી, શું શું ચાર વસ્તુ મૂકી હતી, રૂપિયા મૂક્યા, શીશો મૂક્યો, સોનામોર મૂકીને ઢીંગલી મૂકી, તો શું તમારા બાળકે શું ઉપાડ્યું? અરે બધું ઉપાડી લીધું, હવે એ કન્ફ્યુઝન છે કે આ થાશે શું. ત્યારે સાધુએ કીધું કે હાચું કહું, તારો દીકરો મોટો રાજકારણી થશે, રૂપિયા ખાઈ જશે, હરમના રૂપિયા આવશે એટલે અવળી લતે ચડશે એટલે શીશા ઉલારશે, અને પછી વ્યભિચારના માર્ગે ચડશે એટલે ઢીંગલી હોય ઉપાડશે. તારો છોકરો છે ને મોટામાં મોટો રાજકારણી, કોઈ હોય તો ક્ષમા કરજો. જો કે આ સભામાં કોઈ આવે નહીં ભાઈ, આ તો ધર્મની સભા, આ તો સત્સંગનો માહોલ. એટલે ધર્મદેવે વૃત્તિ પરીક્ષા કરેલી છે અને બહુ આનંદિત થયા છે. પછી પ્રતિદિન તે દયાળ વધે નિત્ય ચંદ્ર જેમ બાણ, કણે બાણ ચરિત્ર અપાર, તે મોહ રહે જોઈ નરના. માત તાતલાને લાગે છે પ્યારા, નથી મુક્તા નિમિષ ન્યારા, એમ જાય આનંદ માદન, સુત નિરખી હરખે મન, કરે નર નારી જે દર્શન, તેનમાં હેતમાં હરાય મન. વૃદ્ધ કોવિદ ની વિદ્યાવાન, દેખી નાથ ને ભૂલે નિજ જ્ઞાન, કરે ભાવતા ચરિત્ર ના, તેણે પહોંચે નહીં હાથો હાથ. ધીરે ધીરે ભગવાન મોટા થાય, બધાયને મન ભગવાન બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજ, ઘનશ્યામ મહારાજ બધાયના મનમાં ગમી ગયા હો. અને અને ગમી જાય ને એની પછી સ્થિતિ કેવી હોય? છપૈયાની નર નારીઓ, વૃદ્ધો, બાળકો, સાધુ, બ્રાહ્મણ બધાની વૃત્તિ ઘનશ્યામ આકારે થઈ, અને એ ઘનશ્યામને જ્યાં સુધી જોવે નહીં ને ત્યાં સુધી એને ચેન ન પડ્યો. આપણા મુક્તાનંદ સ્વામીએ અદ્ભુત પદ લખ્યું છે હો, બહુ અદ્ભુત પદ છે. નૈણા ઠરે છે જોઈને રે, મારા નૈણા ઠરે છે જોઈને, નૈણા ઠરે છે જોઈને રે, મારા નૈણા ઠરે છે જોઈને. હો રહી છું સંગ હોઈ લે રે, મારા નૈણા
સૌર ભુવન મારે રંગે નરાજો કોઈ રે મારા નેણા રે છે જોઈ રે હો નેણા ઠરે દર્શન કરીએ બાળ પ્રભુ થોડું થોડું જમતા શીખ્યા ને માએ અન્નબોટણા કરાવ્યા એટલે બાળ પ્રભુ એવી કોણી કોણી નરમ નરમ વસ્તુ જમતા થયા એટલે છપૈયાની નર નારીઓને એમ હોય કે ચાલો હું ભગવાન માટે કંઈક વાનગી બનાવીને બહાર ઊભી હોય હો થાળ સજાવેલો રાખે અને જેવી ડેલી ખોલે ને ઘનશ્યામ પ્રભુને જમવા માટે એ જાણે છપૈયાની નારીઓ બોલાવતી હોય હો જમો ને થાળ જીવન જમવા ભક્તજનો સભામાં ઠાકોરજી થાળ જમી રહ્યા છે માનસી પૂજા કરવા વાળા માનસી પૂજા કરી અને ઠાકોરજીને થાળ ધરાવજો આપણે પણ ભગવાનને થાળ ધરાવી જમો રે થાળ જીવન જવારી રે મારા
જમાડવા માટે તલપા પડવો. બહાર આવીને જ્યાં જુએ ને ત્યાં તો ઘનશ્યામ પ્રભુની આગળ જાત જાતના થાળ અને ભક્તિ માતાએ જમવાનું તૈયાર કર્યું એમને પડ્યું રહે. એટલે ભક્તિ માતા થોડા ખીજાય અને જાઉં અહીંથી. કે રોજનો આ ઝઘડો ભક્તિ માતાએ ખીજાઈને કહી દીધું કે તમારે મારી રજા વગર ઘનશ્યામની પાસે જવું નહીં. પણ હવે ભાઈ ઘનશ્યામ વગર ચાલે એમ નથી. ઘર કામ કરતી હોય તો ઘનશ્યામ યાદ આવે, પોતાના દીકરાને તૈયાર કરતી હોય તોય ઘનશ્યામ યાદ આવે, રસોઈ કરતી કરતી હોય તોય ભગવાન યાદ આવે. અને કેટલીક વખત તો એવું થાય બાના શોધે બાના, ઘનશ્યામ મહારાજને રમાડવા માટે બાના શોધે, એટલે વળી એ ઝઘડો પાછો. ભક્તિ માતાના હાથમાં તો ઘનશ્યામ આવે જ નહીં, અને ઘનશ્યામ કદાચ છીનવી લે ને તો હાથ જોડીને માતાજીને પ્રાર્થના કરે કેવી. મામને ઘનશ્યામ રમાડવા દે, મામને ઘનશ્યામ રમાડવા દે, મામને ઘનશ્યામ રમાડવા દે, મામને ઘનશ્યામ રમાડવા દે, ઓ મામને ઘનશ્યામ રમાડવા દે, મામને ઘનશ્યામ રમાડવા દે, મામને ઘનશ્યામ રમાડવા દે, મામને ઘનશ્યામ રમાડવા દે. નાનો એવો ઘનશ્યામ છે માડી નાનો એવો ઘનશ્યામ છે માડી તમારો, તે તો લાગે છે મને પ્રાણ થકી પ્યારો, તે તો લાગે છે મને પ્રાણ થકી પ્યારો, માડી તારા માણી તારા ઘરનો કરો કામ તું કહે, મામને ઘનશ્યામ ઘનશ્યામ રમાડવા દે, મામને ઘનશ્યામ રમાડવા દે. નાનકડો ઘનશ્યામ છે કેવો મજાનો, નાનકડો ઘનશ્યામ છે કેવો મજાનો, તે તો છે માડી મારો અંતર ખજાનો, તે તો છે માડી મારો અંતર ખજાનો, ભલે ગળી માતા મન વટી તું લેજે, મામને ઘનશ્યામ રમાડવા દે, મામને ઘનશ્યામ રમાડવા દે, મામને ઘનશ્યામ રમાડવા દે. મને તારા ઘનશ્યામની તેના વિયોગ માડી દુરુદીન જામની, લગ્ન લાગે છે મને તારા ઘનશ્યામની તેના વિયોગ માડી દુરુદીન જામની, ઓ લગ્ન લાગે
સુખમાં ઘનશ્યામ પ્રભુને એક વર્ષ પૂર્ણ થયું. પ્રથમ જન્મ દિવસ આવ્યો એટલે ધર્મદેવે સપ્તર્ષિઓનું પૂજન કરેલું છે. હનુમાન, બલિ, વ્યાસ, કૃપાચાર્ય, અશ્વત્થામા, વિભીષણ, માર્કંડેય, પરશુરામ આ આઠ ચિરંજીવીઓનું ધર્મદેવે પૂજન કરેલું છે. જુઓ ભક્તજનો, જન્મ દિવસની ઉજવણી તો આપણે બધાએ કરતા હશું, પણ ધર્મદેવે ઘનશ્યામ પ્રભુનો જે જન્મ દિવસ ઉજવ્યો ને, આપણે બધાએ શીખવા જેવો છે. બર્થડે પાર્ટી આપણે બધાએ ઉજવીએ છીએ, આજે પણ ભક્તો બધાએ પોતાની બર્થડે પાર્ટી મનાવે છે, પણ શું કરીએ, મોજ મજા કરીએ, ખાવા પીવાનું ન ખાવાનું ખાઈએ, ન પીવાનું પીએ, મહેફિલ કરીએ, ઘરે ન મજા આવે તો હોટલમાં જઈએ, ત્યાં જઈને ડિસ્કો ડાન્સ કરીએ ને આપણી બર્થડે પાર્ટી પૂરી. બરાબર ને? આપણે બર્થડે કેવી રીતે ઉજવીએ? આ રીતે જ હોય ને? અને જો વળી કોઈ હરિભગત હોય, ધર્મ નિયમ વાળો, તમે બધા બેઠા છો પહેલી લાઈનમાં, દીકરાઓના જન્મ દિવસ તો તમે ઉજવતા હશો, એટલે જવાનું તો ખરું, ઘરે બર્થડે મનાવી એમાં મજા ના આવે. ભીમજીભાઈ શું કે અમારા પપ્પુ સામજીભાઈ, ઘરે બર્થડે મનાવવાની મજા ના આવે એટલે આપણે સત્સંગી ખરા ને? એટલે કોઈ પાર્ટી પ્લોટ ભાડે રાખીએ, કોઈ નાનકડી હોટેલ ભાડે રાખીએ, હવે ત્યાં ન ખાવાનું ન પીવાનું ન ખાઈએ એટલે પછી વેજીટેરિયન ઓર્ડર કરીએ, સમજાને? આ ઈ ચાલે કે છે, એમાં હું આધો? એટલે વેજીટેરિયન કરાવીએ, સૌને જમાડીએ, અને પછી જેનો બર્થડે હોય એને બોલાવીએ, કેક કાપીએ, મીણબત્તી ઉપર ખોડીએ, ફૂંક મારીને ઓલાવી નાખીએ, બર્થડે પાર્ટી પૂરી. પણ જુઓ, ધર્મદાદાએ ઘનશ્યામ મહારાજનો જન્મોત્સવ ઉજવ્યો ને, બ્રાહ્મણોને બોલાવ્યા, બ્રાહ્મણો આવ્યા, સર્વપ્રથમ ચિરંજીવીઓનું પૂજન કરેલું છે, આઠ ચિરંજીવીઓનું પૂજન કરી અને ત્યાર પછી સ્વસ્તિ વાચન કર્યું. સ્વસ્તિ વાચન કરી અને બ્રાહ્મણોએ એ બાળકના ભાલ ઉપર કુમકુમનો ચંદનનો ચાંદલો કર્યો અને આશીર્વાદ આપવા માટે શાંતિ મંત્રના પાઠ કર્યા છે. ભદ્રમ કર્ણે બિહિ શૃણુયામ દેવ. આવી રીતે જન્મ દિવસ ઉજવાય. અને જન્મ દિવસ પૂરો થયો ને એટલે ધર્મદેવે સર્વે બ્રાહ્મણોને જમાડ્યા. જુઓ, એક વાત અહીંયા સિમિલર ચાલી જ આવે છે, ચાલી જ આવે છે. ધર્મદેવે જેટલા જેટલા સંસ્કારો કર્યા ને, સર્વપ્રથમ બ્રાહ્મણોને બોલાવ્યા, બ્રાહ્મણોને બોલાવી સ્વસ્તિ વાચન કરાવ્યું, પૂજન કરાવ્યું, વિધિ વિધાન કરાવ્યું અને છેલ્લે બાળકને આશીર્વાદ આપી શાંતિ મંત્રોનો પાઠ કરાવ્યા અને બ્રાહ્મણોને જમાડી દાન દક્ષિણા આપી અને પછી ઉત્સવ પૂરા કર્યા. આજ દિવસ સુધી જોતા હો, જેટલા જેટલા સંસ્કાર થયા એમાં આ એક વિધિ, કોમન વિધિ. એટલે વાલા ભક્તજનો, આપણે પણ ઘનશ્યામ મહારાજના જીવનમાંથી શીખવું જોઈએ. ધર્મદાદાએ સમય સમય જે સંસ્કારો કરવા જોઈએ ને, એ ઘનશ્યામ પ્રભુના કરેલા છે. ને આપણે પણ જુઓ વાલા ભક્તજનો, જન્મ દિવસની ઉજવણી કરવી હોય ને, ઠાકોરજીના મંદિરમાં જઈએ, ઠાકોરજીને થાળ લગાવીએ અને ત્યાંથી જે પ્રસાદ લાવ્યા હોઈએ એ આપણે જમીએ અને સગા સંબંધીને બધાને પ્રસાદ આરોગાવીએ. આવી રીતે જન્મોત્સવ ઉજવી શકાયો. અને પાછો જેનો જન્મ દિવસ હોય ને, રાજી બહુ થાય. તમે જોજો એ,
અને આપણે પણ એટલું ધ્યાન રાખીએ કે જેનો જન્મ દિવસ હોય ને એ નાના જ ન થઈ જાય ને એટલું આપણે ધ્યાન રાખીએ. કેમ? આજે એનો બર્થડે છે. રાજી થકા થકા આપણે એ જન્મ દિવસની ઉજવણી કરીએ, પણ શેની ઉજવણી કરીએ ખબર નથી. આપણે મોટા થયા એની ઉજવણી છે કે આપણે જન્મ થયો અને 70 વર્ષની આયુર્વેદા લઈને આવ્યા હોઈએ, દર વર્ષે આપણે મૃત્યુની નજીક જઈ રહ્યા છીએ, કાળની નજીક જઈ રહ્યા છીએ, એની ઉજવણી છે? શેની ઉજવણી કરીએ છીએ? આપણને ખબર નથી કે આપણે શેની ઉજવણી કરીએ છીએ, પણ બસ ક્રેજ છે અત્યારનો. ઉજવણી કરવી જોઈએ. જો શાસ્ત્રોમાં જન્મ દિવસની ઉજવણી ઉજવવાની ના નથી, દરેકે પોતાનો જન્મ દિવસ ઉજવવો જોઈએ, પણ શાસ્ત્ર વિધિ મર્યાદા પ્રમાણે. આજ દિવસ સુધી આપણે ગમે એમ આપણા જન્મ દિવસ ઉજવ્યા હોઈએ, પણ જુઓ અદ્ભુત આ રાબડિયા પરિવારની કથા, એમાંય ભક્ત ચિંતામણી જેવો ગ્રંથ હોય અને સંસ્કારોની જ્યારે કથા ચાલતી હોય ને ત્યારે આપણે આ કથામાંથી, રાબડિયા પરિવારની કથામાંથી, રાબડિયા પરિવાર એના સગા સંબંધી અને કથા શ્રવણ કરવા માટે આવેલા દરેકે આપણે એવો નિયમ લઈએ, એવી એક ટેક લઈએ કે અમે હવે જે જે સંસ્કારો કરશું ને એ સંસ્કારો શાસ્ત્ર વિધિ પ્રમાણે કરશું. બહુ જાજો ખર્ચ નથી હો. આપણે જેટલી પાર્ટી સાર્ટીમાં જેટલો ખર્ચો કરીએ છીએ ને એટલો આ શાસ્ત્ર વિધિ પ્રમાણે તમે કદાચ જન્મ દિવસની ઉજવણી કરશો કે 16 સંસ્કાર માયલા સંસ્કારો કરશો ને એ એમાં ખર્ચો વધશે નહીં. હવે બીજા બધા સંસ્કારો તો ગયા આપણા, સમજાને. જો અહીંયા જેટલા બેઠા છે લવ ભક્તો, હવે બધા સંસ્કારો વટાવી ગયા છે. કદાચ કોઈ કોઈ કાળા માથા વાળા માનવીના લગ્ન સંસ્કાર કદાચ બાકી હશે. છે કોઈના બાકી? હાથ ઊંચો ન કરજો, શરમાવા નથી મારે કોઈને, સમજાને. અને જેના બાકી છે ને એ શાસ્ત્ર વિધિ પ્રમાણે તમે લગ્ન સંસ્કાર કરજો. અને પછી ઘરમાં કદાચ ડખો થાય ને લગભગ તો એવો પ્રશ્ન આવશે જ નહીં. અને ઘણા એમ કે સ્વામી લગ્નમાં એટલો ખર્ચો આવ્યો, તે બ્રાહ્મણને કેટલા દીધા દક્ષિણા બોલો જોઈ, કેટલા દીધા? હમણાં આમ તાજા તાજા લગ્ન કેના થયા આમ સભામાં? કોઈના થયા? તાજા તાજા કોઈના નહીં. ક્યાંથી આવે એ સભામાં ભાઈ? એના તો બીજા પ્લાન ના હોય ભાઈ, બીજા એના કેટલા પ્લાન હોય? એ થોડો કથા સાંભળવા આવે. અને લગ્ન થયેલો એ કથા સાંભળવા આવે, શું નક્કી વૈરાગ્ય ચડી જાય અમારા ભેગો બહી રહેતો? ઘર વિખાઈ પડે તમારા ભાઈ. અરે અરવિંદ ને કોઈ દી વૈરાગ ન ઓડે ભાઈ. આઠ વર્ષથી અમારી ભેગો રોજ વૈરાગ્ય ને કીર્તન, આપણે હરમ જો ફરક પડે જવા દો તમ તમારે હાલ્યા કરે કઈ. પણ જેના સંસ્કારો બાકી છે ને શાસ્ત્ર વિધિ પ્રમાણે કરજો. અને જુઓ કર્યા. ઘનશ્યામ મહારાજ નું 1 વર્ષ પૂર્ણ થયું ને. વડી સૌ સાંભળજો કહું ત્યાર પછીની વાત, મોટા સુત જે ધર્મ ના શ્રી રામ પ્રતાપ વિખ્યાત, તેનો તે વિવા યાદ રહ્યો પ્રીતે કરીને ઋણી પે, સુવાસિની નામે સુંદરી પરણાવ્યા બણ દેવ ગે, રોડા કોણ રોપે હતી એક પતિવ્રતા સતી, પણ પ્રીતે કરીને પીયું પોતાનો સેવે સુવાસિની હે તે ઘણું. 1 વર્ષના ભગવાન થયા ને એટલે રામ પ્રતાપજીના લગ્ન લેવાના છે. તર ગામના વતની બળદેવ પ્રસાદની દીકરી સુવાસિની સાથે રામ પ્રતાપજીના શાસ્ત્ર વિધિ અનુસાર રામ પ્રતાપજીનું લગ્ન થયેલો છે. એટલે જુઓ સુવાસિની બાઈમાં અને રામ પ્રતાપજીનામાં જીવનમાં ક્યાંય તમને એક પણ એવો પ્રસંગ જોવા નહીં મળે કે બે જણા વચ્ચે ઝઘડો થયો હોય. અને જે દિવસથી સુવાસિની બાઈ પરણીને આવ્યા ને
તે દિવસથી એને એવો નિયમ લીધો કે મારે ઘનશ્યામની સેવા કરીને, ઘનશ્યામના દર્શન કરીને, ઘનશ્યામને જમાડીને, ઘનશ્યામને પાણી પીને પછી મારે પાણી પીવું, પછી મારે જમવું અને પછી વ્યવહારના કામ કર્યા. એને નિયમ લીધો સુવાસિની ભાભીએ. સુવાસિની ભાભીના જીવનમાંથી આપણે પણ એવો એક નિયમ લઈએ કે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગી પ્રથમ ભગવાનની પૂજા, ભગવાનના દર્શન કરી ત્યાર પછી ઘરમાં આપણું જે ઠાકોરજીનું સિંહાસન છે ને ત્યાં વંદન કરીએ, પાંચ દંડવટ કરીએ. પાંચ દંડવટ કર્યા પછી ઘરનો જે વડીલ હોય ને એ વડીલને પગે લાગી અને જય સ્વામિનારાયણ કહીએ. નિયમ લેજો. કેટલા જણા પગે લાગે છે મા બાપને? હાથ ઊંચો કરવા. સવારે પૂજા પૂરી થાય, ઠાકોરજીના દેવ દર્શન કરીને કેટલા જણા પોતાના માતા પિતાને પગે લાગે છે? હાથ ઊંચો કરશો કોઈ? પાછળ કોઈ નહીં આરો. હાવ આવી સભા લોખી, એકાદ જણો નહીં. અથવા મંદિરે વૃંદાવન વિહારી મહારાજના દર્શન કરવા કેટલા જણા જાય છે? રોજ રોજ વૃંદાવન વિહારી મહારાજના દર્શન કરવા જતા હોય, હાથ ઊંચો કરો. ભાઈઓ હોય કે બહેનો હોય, સાધુને પગે લાગતા હોય એટલા હાથ ઊંચો કરો. મંદિરે જાઓ, ભાઈઓ હોય સાધુને પગે લાગે, બહેનો હોય સાંખ્યોગી બહેનોને કેટલા જણા પગે લાગે છે? સાંખ્યોગી બહેનો હોય ને સાધુને કરો હાથ ઊંચા જોઈ. એમાં અડધી ટકાવારી. વાલજીભાઈ તમે કલ્યાણ બાપાને પગે લાગતા હતા? કેમ લાગતા હતા ને? તો સારું. અમારા દેવરાજભાઈ આવ્યા નથી? આવ્યા નથી? આવ્યા કેજો. તમારી કથા છે ભાઈ, આ તમારી બેનની કથા છે, એટલે તમારી કથા કહેવાય. જો આ જેસાણી પરિવાર, જેસાણી પરિવારમાં હવે એક લાલજી બાપો વડીલ વધ્યા છે. તમે મુરજીભાઈ, તમે બાપાને પગે લાગો નથી લાગતા? પછી રવજી પગે નહીં લાગ્યો કેતા નહીં તમને? રવજી છોકરો પગે નહીં લાગે તમને, સમજી ગયા ને? લાલજી બાપાને પગે લાગશો, બહુ સારા ભગત હો. લાલજી બાપો અને તમારા હરજી બાપા એટલા સાધુના મહિમાવાળા ભગત. જ્યાં ઉત્સવ થાય ને, જો આપણા હરજી બાપા હતા ને, જ્યાં આપણા ચોવીસે ગામમાં ઉત્સવ થાય ને, કથા પારણ નાની હોય કે મોટી, કથા સાંભળવા જાવું, સાધુના દર્શન કરવા, હરિભક્તોના દર્શન કરવા, અને એમાંય પાછો એવો આકરો નિયમ કે સાધુના રસોડે જમવાનું, બીજે ક્યાંય નહીં. એટલે જુઓ ભક્તજનો, નિયમ લેજો. વહેલી સવારે આપણે બ્રહ્મ મુહૂર્તમાં જાગીએ, પૂજા પાઠ કરી અને દેવ દર્શન, આપણા ઘરમાં જે ઠાકોરજી હોય એને આપણે વંદન કરીએ, દંડવત કરીએ, અને ત્યાર પછી આપણા માતા હોય, આપણા પિતા હોય, આપણા ઘરમાં દાદા દાદી હોય એમને પગે લાગજો. આપણે આ કણબી કોમમાં થોડી પ્રથા ઓછી છે, પણ કડવા પાટીદાર સમાજમાં આજે નિયમ છે. આપણે કણબીમાં થોડું ઓછું થઈ ગયું બધું, નહીતર એ પટેલ કોમ્યુનિટીમાં, કડવા પાટીદાર સમાજમાં આજે નિયમ છે. નાનો હોય એનાથી મોટાને બધાને પગે લાગે. ભાઈ હોય, બેન હોય, માં હોય, ભાભી હોય, બધાને પગે લાગવાનું. પોતાના કુટુંબમાં, પોતાનાથી ઉંમરમાં એક વર્ષ પણ મોટો હોય ને તો એને પગે લાગવાનું. અરે એક કુટુંબમાં તો એવો રિવાજ છે, મંદિરમાં જાય, ઠાકોરજીના દર્શન કરીને નાનો હોય ને તોય એને પગે લાગવાનું. ભગવાનનો ભગત છે, બહુ સારો નિયમ છે, પાડવો જોઈએ. ન પાડતા હો તો ધીરે ધીરે હવે આપણે શરૂઆત કરવી જોઈએ. અને જો હવે ક્રેઝ થોડો વધ્યો પણ છે, આપણી સ્કૂલોની અંદર આપણે જાત જાતના ડે ઉજવીએ છીએ, શિક્ષક દિન ઉજવીએ, બીજા કેટલાય દિન ઉજવીએ. હવે હવે તો મધર ડે ઉજવાતા થયા, ફાધર ડે ઉજવાતા થયા,
પણ આપણે વર્ષમાં એક વખત મધર ડે અને ફાધર ડે ઉજવીએ એમ નહીં, પણ 12 મહિના 365 દિવસ આપણે ફાધર ડે અને મધર ડે ઉજવવો જોઈએ. સ્કૂલો વાળા પણ જાત જાતના ફોટા પાડે, હો એ છોકરાને લાઈનમાં ઊભા રાખે, અમે પણ બાકાત નથી એમાંથી. તમને બોલાવીએ, બધા આવજો. કેમ? તો કે મધર ડે ઉજવો છે, ફાધર ડે ઉજવો છે. તમને લાઈનમાં ઊભા રાખીએ, દીકરાઓ દીકરીઓ તમને પગે લાગે, ચાંદલો કરે અને આશીર્વાદ લેતા હોય ને એવા ફોટા વાયરલ કરીને અમે પણ નામના કમાઈએ. બહુ સારા સંસ્કાર. પણ વાલા ભક્તજનો, કથામાંથી કંઈક શીખજો. ભલે ઉજવીએ, આજે એક એવો મહાન પુરુષ આપણને પ્રાપ્ત થયો છે જેને લઈને આપણી જે પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફની દોડ હતી ને, ધીરે ધીરે હવે આપણે ભારતીય સંસ્કૃતિ તરફ વળ્યા છીએ. એ મહાપુરુષની દેન છે. એક દિવસ એવો હતો કે સ્કૂલોની અંદર નાતાલ આવે ને ત્યારે 5 દિનની રજા. ભારતમાં રહીએ છીએ, મુસ્લિમ બિરાદરોની ઈદ મુબારક આવે ને તીધી સ્કૂલમાં રજા, અને આપણો રામનવમી આવે, જન્માષ્ટમી આવે, બીજા કોઈ હોળીના તહેવારો આવે તીધી સ્કૂલો ચાલો. દુઃખની બાબત છે આ, ક્યાં રહીએ છીએ આપણે? પણ એક પુરુષ એવો આવ્યો, અત્યારે આખી સ્કૂલના માળખાઓ ફેરવી નાખ્યા. ભારતીય સંસ્કૃતિના જેટલા દિવસો આવે ને એ દિવસે સ્કૂલની અંદર રજા હોવી જોઈએ, અથવા તો સ્કૂલની અંદર પિરિયડો બધા બંધ હોય, પણ તે દિવસે એ દિવસની ગરિમાની ઉજવણી થવી જોઈએ. જાઓ, આજે યુપીની અંદર જાઓ, રામનવમી આવે એટલે આખું જાણે શું વાત કરીએ એની જે ઉજવણી થાય. એક યોગી ત્યાં શાસન કરે છે અને યોગીના પ્રતાપથી જુઓ તો ખરા. શીખીએ કઈ? આપણે આખી દુનિયાની ચિંતા કરીએ કે ન કરીએ, પણ મારું કુટુંબ, મારો પરિવાર, મારો સમાજ, એટલી તો ચિંતા આપણે કરી શકીએ ને. અને કુટુંબની ચિંતા કરવાની હોય તો આપણો પરિવાર અને આપણું કુટુંબ કેટલું. આ વડીલો બેઠા છે એના પરિવાર મોટા હતા, 6-6, 12-12 ભાઈઓ હોય અને મોટો પરિવાર, 100-100, 150-150 જણાનો પરિવાર હોય ને, એક ચૂલે રસોઈ થતી અને એમાં એક વડીલ આંખનો ઈશારો કરે ને ત્યારે બધા શાંત થઈ જતા. આજથી આપણે એવો સંકલ્પ કરીએ કે મારો પરિવાર, અમે ઘરની અંદર જેટલા છીએ ને એટલા અમે સંસ્કારિત રહીએ, ભારતીય સંસ્કૃતિ પ્રમાણેનું આચરણ કરીએ. અને જુઓ, સંસ્કાર કોઈ કોપી પેસ્ટ કરીને ઇન્સ્ટોલ કરવાની વસ્તુ નથી કે ચાલો મારામાં છે, જે સંસ્કારો કોપી પેસ્ટ કરીને એમાં ઉતારી દેવાની આ વાત નથી. વાતાવરણ આપવું પડશે, જીવીને બતાવવું પડશે. આપણા વડીલો આ બધા લંડન કેટલા ગયા છે? આમાંથી વડીલો ફરવા માટે કોઈ લંડન ગયા છે? આ સભામાંથી કોઈ? આપણા વડીલો હાવ અંગૂઠા છાપ 2-4 ચોપડી ભણ્યા હોય અને ઈ જ્યારે પહેલા વહેલા લંડનમાં ગયા ને, ત્યારે બિચારાને ઓલા ધોળિયાઓ શું બોલતા હતા ની ખબર નથી પડતી. પણ 10 વર્ષ થયા, 20 વર્ષ થયા, ઈ બાપાઓ આપણા ઇંગ્લિશમાં એ બી શું કહેવાય ખબર નથી, પણ ત્યાંના વાતાવરણમાં લઈને એવી ઇંગ્લિશ જાડે, એવી ઇંગ્લિશ જાડે. આજે ઈ શીખવા ગયા હતા, કોણે શીખવાડ્યું? તમે બધા આફ્રિકામાં છો અત્યારે મોટા ભાગથી, પહેલા વેલા આફ્રિકામાં ગયા, કિસ્વાયલી આવડતી હતી? કોઈ ત્યાં સ્કૂલમાં કિસ્વાયલી શીખવા ગયા? ના. ક્યાંથી આવડ્યું? માહોલ, ત્યાંના વાતાવરણ. આપણે આપણા છોકરાને 6ઠા વર્ષે સ્કૂલમાં ભણવા મૂકીએ તો એને ગુજરાતી ગ્રામર આપણે
સ્કૂલ માં સુખવા મુક્યા તા પછી એ ગુજરાતી બોલતો થયો? ના, માહોલ માંથી શીખી ગયો. ઘરની અંદર જે ભાષા આપણે બોલીએ છીએ એનો એને માહોલ પ્રાપ્ત થયો, એટલે એના સંસ્કારો એના જીવનમાં ઉતર્યા, એટલે આપ મેળે એવું વર્તન કરવા માંડ્યું. એટલે વાલા ભક્તજનો, સંસ્કારનું વાતાવરણ આપજો. સંસ્કાર કોઈ ઠોકી કે થોપી બેસાડવાની ચીજ નથી, વર્તન કરવાની ચીજ છે. એટલે રામ પ્રતાપજીના લગ્ન થયા, 2 વર્ષ પૂર્ણ થયા છે. એમ કરતા વિત્યા વર્ષ દોય, ત્રીજું વર્ષ વર્ત્યું સોય. આવી જેઠવદની પંચમી, માત ત્યાત જ્યોતિષીને ગમી. તેદી કર્યો છે કોડિયા ચાર, બાળ વાડ ઉતાર્યા તેવા. ચૌલ વિધિ સંસ્કાર, બાળકના જન્મના જે કેશ હોય એ ઉતારવા માટેનો સંસ્કાર, એને ચૌલ વિધિ સંસ્કાર કહેવાય. 3 વર્ષે ઉત્સવ કરવામાં આવે, એ સંસ્કાર કરવામાં આવે. ત્રીજું વર્ષ બેવે એટલે સારું શુભ મુહૂર્ત જોઈ અને એ સંસ્કાર કરવામાં આવે. ધર્મદેવે, ભક્તિ માતાએ અને ગામની અંદર જે વિદ્વાનો રહેતા હતા એને સાથે મળી શુભ મુહૂર્ત કાઢી અને ઘનશ્યામ મહારાજના ચૌલ વિધિ સંસ્કાર કરેલા છે. ઘણા બધા બ્રાહ્મણોને બોલાવ્યા, મહેમાનોને બોલાવ્યા, આખો દિવસ એ કાર્યક્રમ ચાલ્યો. અને આ બાજુ ઘનશ્યામ મહારાજને ભક્તિ માતા રમાડી રહ્યા છે, મહેમાનો જાજા આવે છે. ઘનશ્યામ રમાડવામાં મહેમાનોમાં ધ્યાન આપી શકાતું નથી, એટલે ભક્તિ માતાએ વિચાર કર્યો કે ચાલો ને નાના બાળકોને રમવા માટે આપી દઉં. નાના બાળકોને ઘનશ્યામ રમવા સોંપ્યા. આ બાજુ ભક્તિ માતા ઘરકામની અંદર વ્યસ્ત બન્યા. બાળકોએ ઘનશ્યામને લઈ જઈને બાજુમાં જ આંબાવાડીઓ હતું ત્યાં રમવા માટે લઈ ગયા અને ત્યાં બાળકો રમી રહ્યા છે. અને એ રમતા રમતા કાલિયદત્ત નામનો અસુર એને વિચાર કર્યો કે તે દિવસે કોટરાઓ દ્વારા આને મારવાનો પ્રયત્ન કર્યો પણ હું મારી શક્યો નહીં. આજે સુયોગ છે, એકલો છે, આજ તો ગમે એમ કરીને એને મારી નાખું. અને એ નાનો બાળક બની કાલિયદત્ત એ બાળકો જે રમતા હતા એની પાસે ગયો અને એની સાથે રમવા માંડ્યો છે. રમતા રમતા વિચાર કર્યો કે હવે આમ જાજુ કેટલી વાર રમાડું, એટલે વિચાર કર્યો હમણાં મારી નાખો. બાળક મટી અને પોતાના મૂળ રૂપમાં આવ્યો અને બાળકોને ડરાવવા લાગ્યો. બાળકો બધા ડરીને ભાગી ગયા, પણ ઘનશ્યામ પ્રભુ તો નિડર થકા. બાળકોએ જે બગીચામાંથી જે ફળ લાવીને આપ્યા હતા એ બાળકોના આપેલા ફળ ઘનશ્યામ મારા જમતા હતા. હો, કાલિદત્તે વિચાર કર્યો અને મારી નાખું, આકાશ માર્ગે ઊંચો ચડ્યો. જે દાડ નીચે ભગવાન બેઠા હતા એની ઉપર દબ દઈને પડ્યો. દારખી તૂટી ગઈ, પણ દારખી તૂટી પણ છત્રા કારે રહી ગઈ. વળી એમ થયું કે મારી ક્રૂર દ્રષ્ટિથી એને મારી નાખું. તે વખતે જ્યાં ક્રૂર દ્રષ્ટિ કરવા જાય, ભગવાને એની સામે ક્રૂર દ્રષ્ટિ કરી, મોહિત થયો. સર્વે જગ્યાએ આ રહ્યો મારો ઘનશ્યામ, આ રહ્યો મારો શત્રુ. વાવાઝોડું થયું હતું, આકાશમાં વીજળીઓ થઈ હતી, કડાકા થયા હતા, એમાં કેટલાય ઝાડવાઓ ભાંગી ગયા હતા. ત્યારે આ રહ્યો મારો ઘનશ્યામ પકડવા જાય, એમાં ચીરાઈ ગયેલી ધાડકીઓ એ કાલિયદત્તના શરીરમાં સોંસરી નીકળી જાય. લોહી લુહાણ થતો તે મૃત્યુને શરણે થયો અને એનું પ્રાણ પંખેરું ઉડી ગયું. આકાશમાં જય જયકાર થયો. બોલો ઘનશ્યામ મહારાજની. અંધકાર થયો તો કાલિયદત્તનો નાશ થયો. વાતાવરણ જે બદલાયું હતું, ફરીવાર થોડો થોડો ઝાંખો પ્રકાશ થયો, પણ અંધારી રાત્રિ હતી. મહેમાનો બધાએ જમીને જતા રહ્યા. ભક્તિ માતાને ઘનશ્યામ યાદ આવ્યા, શોધવા માટે આવ્યા. આંબાવાડિયામાંથી પ્રથમ
સુંદરી મામીને ઘનશ્યામ મહારાજ મળ્યા અને અતિશય રાજી થયા. ઘનશ્યામ મહારાજને લઈને આવ્યા. આવડું મોટું વિઘ્ન ઘનશ્યામ પ્રભુની ઉપર આવ્યું એટલે છપૈયાની નારીઓએ ભેગા મળી ગૌશાળાની અંદર ઘનશ્યામ મહારાજને લઈ ગયા. ગાય માતાનું પૂંછડું ઘનશ્યામ મહારાજની ઉપર ફેરવ્યું છે. અલ્લા બલ્લા, જે કોઈ હો એ મારા ઘનશ્યામથી દૂર ભાગી જજો, એમ સાત વખત ગાયોનું પૂંછડું ફેરવ્યું છે હો. અને ભાઈ આ ટોટકા કહેવાય. શું કહેવાય? તમારી ભાષામાં કહીએ તો હુટકો. અને હુટકાથી માણ હાજા થઈ જાય હો. એમાં કયા મંત્ર બોલે, કયા દેવની આરાધના કરે એની સાથે એને કાંઈ લેવા દેવા ન હોય લો. અને એ પાછું હાજુ થઈ જાય. બેનોએ ઘનશ્યામ મહારાજ ઉપર હુટકો કર્યો, સાત વખત ગાયોનું પૂંછડું ફેરવ્યો, અલા બલા જે કોઈ હો એ મારા ઘનશ્યામથી દૂર ભાગી જજો. અને ઘનશ્યામ મહારાજને હારું થઈ જતું, છોકરાને હારું થઈ જતું. ઘણી વખત ખબર છોકરાઓને પેટ દુખે એટલે માવડીઓ શું કરે, હાથમાં મરચા લે, રાઈના દાણા લે, હાથ વગર પેટ ઉપર આમ ફેરવી અને ગામનો ચોવાટો કોઈ દેખે નહીં ને એમ નાખીને ભાગી જવાનું. પાછું ઓળીને ન જોવાય ને કે હા હું તમને ચોટે. હુડકા બાયુને આવડે. ઘણા તો વળી કે છે એ નજરાઈ ગયો છે અને નજર ઉતારતા ખબર હે ને, કંઈક એમ છાણું પ્રગટાવે ને વળી પાછું ઊંધો વાટકો ફટ કરીને પાડવાનો, પાણી ભરવાનો, પછી આમ ઊંચો કરવાનો, અરે ચોટી જાય બોલો. આ બધા હુટકા હતા અને હારું થઈ જતું. પેલા ઓલી નજર ઉતાર, ઓલો ઝોકા ઉતારતા ખબર, ઓલી એક હોતેણી લે, એમાં રોઈ રોઈ આમ છોડી દે, તેલ વાળું કરે અને પછી તેલ વાળું હળગાવે અને થાળીમાં પાણી ભરે ને આમ ટીપા ફગાવે. હવે તેલ વાળું બાપા આખું ભર્યું છે, ટીપા તો પડવાના, છતાંય એ આપણે ટીપા જોઈને આપણી આખી હાજીઓ થઈ જતી હતી. આ હુટકા હતા. આજે તો જરાક કાંક થાય એટલે ડોક્ટરે દોડીએ, તેથી ઝોકાથી આપણી આંખીઓ હાજી થઈ જતી હતી. ભાઈ થાય શ્રદ્ધા હોવી જોઈએ. એ બેનો હોટકા ટોટકા કરે એમાં કેટલાયને સારું થઈ જાય હો. અને તમે આ જુઓ, આ પિચોટી વાળો રોગ કણમીને જ છે હો. જાઓ ડોક્ટરે, કોઈને મારા વાલાને હાથમાં ના આવે લો. એ સીટી સ્કેન કરો તોય ભલે, સોનોગ્રાફી કરો તોય ભલે, એને પેચુટી હાથમાં ના આવે. એ આ ડબલું લઈને દોડતો હોય અને એ પેચુટી કાઢવાળા બાભા પાય જાય ને, હા છે પેચુટીઓ. અને એક ચક્કી મારે તમારી હાજી થઈ જ ગઈ હોય, બંધ થઈ જ ગઈ હોય. આ હુટકા અને થાય છે એક ની હાજા આપણે, હે એ ગમે એટલી પગમાં રીંગું પહેરો ને બાપા કાંઈ ફરક ન પડે, પડતી હોય એને પડે જ. આ ઘણાના પગમાં ઓલી તાંબાની રીંગ ચડાવે હો, પહેરવી હોય તો મારા વાલા હોના ની પહેરો ને, બાયું ધજ નહીં તમારા કરતા, પગમાં ચાંદીની હોનાની વીટીઓ પહેરે. હા પણ એ ઉટકા થઈ જાય સારું. હમણાં જ એક ડોક્ટર મળ્યા હતા, સાહેબ પેચોટી પડી આવી છે, મને જ પડી હતી. સ્વામી પેચોટી તમને જ કેમ પડે કે, અને એમાં ખાસ પટેલોને જ પેચોટી પડે કે, ખબર નહીં કઈ જાતનો રોગ છે. સાહેબ તમારા પાસે કોઈ એનો ઈલાજ નથી? તો કે અમારી ભાષામાં એવું કઈ છે જ નહીં કે પેચોટી હરખી કરી શકે એમ. અને પેચોટી કાઢવા વાળાની જાત જાતની થિયરીઓ, કેટલા તો લતે લતે મંડે, ઠેકાણે પાડવાની જગ્યા હમુરી બારે રાખી દે. એટલે આ બધા હુડકા પેલા હતા અને કરતા અને બધા એને હારું અને હજીય થઈ જાય છે. જો કેટલાક ઘરમાં વડીલ માવડીઓ હોય ને, આજકાલની ભણેલી દીકરી કદાચ એમાં માને કે ન માને, પણ એ માવડીએ જે હુટકો કર્યો હોય ને એ હુટકામાંથી એનો દીકરો હાજો જરૂર થઈ જાય હો, જરૂર હાજો થઈ જાય. એટલે ઘનશ્યામ મહારાજની ઉપર વિઘ્ન આવ્યું, ગામની બધી નરનારીઓ ભેગી થઈ
અને ઘનશ્યામ મહારાજની ઉપર પૂછડું ફેરવ્યું, અલા બલા મારા ઘનશ્યામ થી બધાય દૂર ભાગી જજો. વારંવાર અયોધ્યામાં છપૈયામાં ઉત્પાતો થાય છે. ધર્મદેવે નક્કી કર્યું કે ચાલો આપણે હવે આ છપૈયાનો ત્યાગ કરી અને અયોધ્યા જઈએ અને બધાએ સગા સંબંધીઓની પાસેથી રજા લઈ સર સામાન ગાડામાં ભરી અને ધર્મદેવ અયોધ્યામાં રહેવા માટે ગયા. અયોધ્યામાં રહ્યા, અયોધ્યામાં રહી અને બાળ પ્રભુએ ઘનશ્યામના જે ચરિત્રો કર્યા એની કથા નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીની અંદર વિસ્તારથી લખી છે. 5 વર્ષના ભગવાન થયા, ભણવા માટે બેઠા અને ભણતા ભણતા 8 વર્ષના થયા, ઉપનયન સંસ્કાર થયો અને ફરી વાર વેદાધ્યયન કરવા માટે બેઠા. ધર્મદેવે ત્યાં ધર્મનો ઉપદેશ આપી અને અયોધ્યાવાસી નરનારીઓને સત્સંગના માર્ગે વાળ્યા છે. સમય જતાં 11 વર્ષની ઉંમરે પહોંચ્યા, વિચાર કર્યો હવે મારે ઘર છોડવું જોઈએ અને ઘર છોડવાની ઈચ્છા કરતા પહેલા એમ થયું મારા માતા પિતાને દિવ્ય ગતિ આપું અને પછી ઘર છોડું. એટલે ભક્તિ માતાને 5 અધ્યાયથી હરિગીતાનું જ્ઞાન આપી અને એમને પોતાને સ્થાનકે મૂક્યા. એક સમય પછી ધર્મદેવને પોતાની મૂર્તિનું જ્ઞાન આપી અને એમને પણ દિવ્ય ગતિ આપી અને પોતાની સેવામાં હાજર કર્યા. પછી એક દિવસનો સમય જોઈ નીલકંઠ વર્ણીએ કાયમને માટે અયોધ્યાનો ત્યાગ કર્યો છે. ઘરનો ત્યાગ કરી સરયુ કિનારે આવ્યા. સરયુ કિનારે પાર નૈયા કરવા માટે નૈયાની રાહ જોવે છે. એ વખતે કૌશિક દત્ત નામનો અસુરે આવ્યો, ભગવાનને ઉંચકીને એ અથાગ જળના પ્રવાહમાં નાખી દીધા. 13 ગાંવ સુધી ભગવાન તણાતા તણાતા ગયા, સામે પાર ઉતર્યા અને સવારે નિત્ય કર્મ કરવા માટે જ્યારે બેઠા તે વખતે હનુમાનજી મહારાજે આવ્યા, એમના દર્શન થયા. એ આ બધી વિસ્તારથી કથા છે. એ કથાઓ આપણે ટૂંકમાં શ્રવણ કરી અને વિશેષ કથા આપણે બપોર કચ્છીના કથા સત્રમાં અત્યારે કથાને વિરામ. બોલો સ્વામિનારાયણ ભગવાન કી જય. શ્રી વૃંદાવન વિહારી હરિ કૃષ્ણ મહારાજની જય. શ્રી નર નારાયણ દેવની જય. મંગળ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરુ સદાય અનુપ. આપણા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, ભગવાન સ્વામિનારાયણે બાથમાં ગાલી અને પધરાવેલા ભુજધામ નિવાસી શ્રી નરનારાયણ દેવ, માંડવીની અંદર વિરાજમાન એવા વૃંદાવન વિહારી મહારાજ બાલુડા ઘનશ્યામ મહારાજ, આ આપણી સભાની અંદર સુમધુર પોતાની લાવણ્યતાથી આપણે કથામાં રસપ્રદ કરતા વક્તા પૂજ્ય શાસ્ત્રી સ્વામી કૃષ્ણ વિહારી દાસજી, અમારા મંડળના મંડલેશ્વર સદગુરુ સ્વામી દેવકૃષ્ણ દાસજી, આગળ અગ્રપંક્તિમાં બેઠેલા સંતો પૈકી અમારા ગુરુ પુરાણી સ્વામી ઘનશ્યામ વલ્લભદાસજી, પૂજ્ય અક્ષર વિહારી દાસજી, અમારા ભંડારી સંત એવા કૃષ્ણદાસજી, સંગીતકાર સંતો પૈકી અમારા ભજન સ્વામી આનંદ સ્વામી વાસુદેવ સ્વામી અમારા અક્ષય ભગત, તથા બહેનો અને માતાઓ ઉપર હર હંમેશ 24 કલાક ચિંતા કરનાર સર્વે વાત્સલ્ય મૂર્તિઓ માતાઓ સાંખીયોગી માતાઓ, આ રાબડિયા પરિવારના આમંત્રણને માન આપી અને પધારેલ તમામ કથા અભિલાષીઓ તમામ શ્રોતાઓને આ સંત સભાના ભાવથી જય સ્વામિનારાયણ. એ જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો ને? મજા આવી કથામાં? શેની કથા આવી? સંસ્કારની. સમય સમય પ્રમાણે જો સંસ્કાર બાળકને આપવામાં આવે તો એ બાળક એના જીવનની અંદર
ખૂબ શોભી ઉઠે છે. એટલા જ માટે ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીની અંદર કહ્યું છે કે જ્યારે જ્યારે માણસને જે સંસ્કાર કરવાના હોય ત્યારે એ સંસ્કારો માણસને કરવા જોઈએ, જેનાથી માણસનું જીવન દિવ્ય બને છે, માણસના જીવનની અંદર અનેક સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. આ સંસ્કારોનું ખૂબ મહત્વ છે. વક્તાએ તો આપણે સંસ્કારોની બહુ સારી કથા સંભળાવી અને હમણાં આપણો મોટો જગન થયો, નાંગલ પર મોટું મંદિર થયું, એમાંય પણ વક્તાએ સંસ્કારની બહુ વાત કરી હતી. પણ આ સંસ્કારની વાત એ સાંભળતા મને એક વાત યાદ આવી. આ સંસ્કારો કદાચ આપણે કરતા હશું, પણ સંસ્કાર કર્યા પછી એ સંસ્કારનું જતન કરવાને માટે પુરુષાર્થ કદાચ કોઈક નહીં કરતા હોય. બાળક જ્યારે નાનો હોય, નામકરણ સંસ્કાર થઈ જાય ત્યાર પછી એની અંદર ધર્મના સંસ્કાર જે નાખવાના હોય, આપણી સંસ્કૃતિના જે સંસ્કારો નાખવાના હોય, આપણો જે સંપ્રદાય છે એના જે સંસ્કારો નાખવાના હોય, કદાચ એ દિશાની અંદર આજે માણસો થોડાક આળસ કરતા થઈ ગયા છે કે નહીં, શું કહો રા? એના કારણે આજે પરિવારની અંદર ઘણી બધી ઉપાધિઓ થાય અને સંપ્રદાયની અંદર પણ ઘણી બધી ઉપાધિઓ થાય છે. માટે ભક્તો, આ રાબડિયા પરિવારની કથા છે, એમાંથી આપણે થોડું શીખીએ. બાળક જ્યારે નાનો હોય, જન્મ થયો હોય, ત્યારથી ભક્તો એક નિયમ લેજો. ભલે બાળક નાનો છે, એમને ખબર નથી કે ઈશ્વર તત્વ શું છે, જીવ તત્વ શું છે, મારે શું કરવું જોઈએ, એ બાળકને, પણ એ બાળકને માટે ઘરની અંદર રહેલા તમામ સભ્યોએ એક એક માળા કરવી, એના નામનું થોડું ભજન કરવું. અને ભક્તો, આનો બહુ મોટો પ્રતાપ છે અને વાત પણ ઘણી બધી એવી અનુભવેલી છે. એ પૈકી એક નાની વાત તમને કરું. આપણા કચ્છની અંદર જ એક વ્યક્તિ, જ્યારે અમે પ્રસાદી મંદિરે ભણતા, અમારી બદલી હતી, એક ભાઈ ત્યાં આવ્યો. એ કે સ્વામી, અમારો દીકરો 11 વર્ષનો ને 11 વર્ષે પથારીમાં દરિયો કરેલો. શું કરેલો? 11 વર્ષે કરવું શું? હવે સંસ્કારો બધા કર્યા છે, એને સમજાવીએ છતાંય પણ. પછી એક જ વાત કરી, એક માળા તમે કરજો અને એક માળા બાળકને કરવાનું કહેજો. એ ચાલુ કર્યું અને 11 વર્ષ પછી મળ્યા તો પછી કહે કે સ્વામી, હવે મારો સમુદ્ર જેવો બિઝનેસ આ 11 વર્ષે જે પથારીમાં દરિયો કરતો ને એ બિઝનેસ સંભાળેલો. આ આધ્યાત્મિક તાકાત છે ભક્તો. ઘણી બધી વાતો વક્તાશ્રીએ કરી છે, હું બહુ એનો વિસ્તાર નહીં કરું, થોડુંક વ્યવહારનું કામ સંભાળી લઉં. આ રાબડિયા પરિવાર, એમના આમંત્રણને માન આપી અને પધારેલા ઘણા બધા હરિભક્તો છે, ઘણા નાગલ પરથી આવ્યા છે, ગોધરાથી આવ્યા છે, દૈસરાથી આવ્યા છે, તો એ ભક્તોને અમારા મોટેરા સંતો બેઠા છે, અમારા પૂજ્ય માંડવી મંદિરના મહંત સ્વામી દેવકૃષ્ણ સ્વામી પાસે બોલાવીશ. ભક્તો, હારની વ્યવસ્થા કરજો, એ સંતોની પાસે આવશે અને પ્રસાદીની પુષ્પમાળા સ્વીકારશે અને આશીર્વાદ સ્વીકારશે. જેમના જેમના નામ બોલું એ ભક્તો આલ્યા આવજો. પરમ ભક્ત રવજીભાઈ માવજી જેસાણી, પરમ ભક્ત દેવસિંહભાઈ હરજીભાઈ જેસાણી, કિશોરભાઈ દેવસિંહભાઈ જેસાણી, ભક્તો ચાલ્યા આવજો. લક્ષ્મણ રત્ના જેસાણી, ખીમજી રત્ના જેસાણી, ખીમજીભાઈ કાનજીભાઈ હાલાઈ કેરાથી પધાર્યા છે, વીરજીભાઈ લક્ષ્મણ વેકરિયા માંડવીથી પધાર્યા છે, કરશન ધનજી જેસાણી બળદિયાથી પધાર્યા છે, હરજી રામજી ગોધરાથી પધાર્યા છે, વીરજી માવજી જેસાણી, મુરજી લાલજી જેસાણી, મનજી લાલજી જેસાણી, ગોવિંદ મનજી જેસાણી, વાલજી કલ્યાણ જેસાણી, ભાવેશ ગોવિંદ જેસાણી, કિશોર લક્ષ્મણ જેસાણી, ભક્તો ચાલ્યા આવજો ધીરે ધીરે.
પ્રવીણ મંજી જેસાણી, માવજી જાદવા હાલાઈ, દેવજી ભાઈ સોની, રામજી હરજી હિરાણી, માવજી મંજી ગાજપરિયા, હરજીભાઈ મંજી આશાણી, શામજી નારાયણ કારા, મુરજી મેઘજી જેસાણી, કાંતિભાઈ માવજી રાબડિયા, ભીમજીભાઈ માવજી રાબડિયા, શામજીભાઈ કુંવરજી આશાણી, રવજી મંગલ હાલાઈ ગોધરાથી પધાર્યા છે, પધારજો. મંજીભાઈ કલ્યાણ હિરાણી, કાંતિભાઈ માવજી કારા, હરજીભાઈ રામજી રાબડિયા ગોધરાથી પધાર્યા છે, પ્રેમજીભાઈ લક્ષ્મણ વરસાણી ગોધરાથી પધાર્યા છે, વીરજીભાઈ જાદવા વેકરિયા નારણપરથી પધાર્યા છે, પ્રવીણભાઈ મંજી જેસાણી, વિશ્રામભાઈ મંજી ગાજપરિયા, મંજીભાઈ હરજી હાલાઈ, હિરજીભાઈ ભીમજી પૂજારી જખણિયાથી પધાર્યા છે, રવજીભાઈ શામજી આસાણી રામપરથી પધાર્યા છે. આ હતા આપણા માનવંતા મહેમાનો, સંતોની પાસે પધાર્યા, સંતો એમને ભગવાનની પુષ્પમાળા સહિત ખૂબ ખૂબ હૃદયથી આશીર્વાદ આપ્યા છે. બસ ભક્તો, હવે બીજું કંઈ કાર્યક્રમ નથી. બપોર પછી આપણી કથાનો સમય છે બરોબર 3:30 વાગે, તો 3:30 વાગે આપે પધારી આ કથાનું શ્રવણ કરવા માટે આવજો. અને આ પરિવારના આમંત્રણને માન આપીને પધારેલા તમામ મહેમાનોને ભોજનરૂપી પ્રસાદ લઈ અને પછી અહીંથી વિદાય થવાનું છે. બસ આપણે અહીં જ આ કથાને વિરામ આપશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે. માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામી નારાયણમ નીલકંઠ. સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ
भर भर अजूर हर खबरे सुंदर शाल में जो रंग भर सुंदर शाल में जो रंग भर सुंदर श्याम बोलो श्री सहजानंद स्वामी महाराज की वाला भक्तजनों आजे रात्रे बरोबर सात वागे आज दिव्य सभा मंडप नी अंदर रासोत्सव नु आयोजन करवामां आवेल छे तो बधाज भक्तों ने भाव भर्यो आमंत्रण छे रासोत्सव नी अंदर पधारवा ए अमारा भजन प्रकाश स्वामी सुमधुर भगवान ना कीर्तनों नु गान करशे अने आपने काले पण सांभळ्युं हतुं अमारा भजन प्रकाश कीर्तन गाय एटले खुणसी पण ऊभी थईने नाचवा मंडी जाय आवी केवत छे एम एवो भजन प्रकाश नो कंठ मधुर खुणसी ने एम थाय के अमारा मां जीव आव्या ने तो अमे नाची एटलो दिव्य रास आजे रात्रे सात वागे आपना दिव्य सभा मंडप नी अंदर थवानो छे तमाम भाईओ अने बहनों ने आ रासोत्सव नी अंदर पधारवानु भाव भर्यु आमंत्रण छे बोलो सहजानंद स्वामी महाराज नी